नमः ॐ विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमदे भक्तिवेदान्त स्वामी इति नामिने। नमस्ते सारस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभो नित्यानंदा श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे, हरे राम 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 हरे हरे। जय निताई गौरंग जय निताई गौरंग जय निताई गौरंग जय निताई गौरंग जय राधा कृष्ण चंद्र राधे। जय श्री राधे गोविंद राधे गोविंद राधे गोविंद, जय श्री राधे गोविंद जय श्री राधे गोविंद राधे गोविंद राधे गोविंद, जय श्री राधे गोविंद। जय श्रीला प्रभुपाद प्रभुपाद प्रभुपाद, जय श्रीला प्रभुपाद, जय श्रीला प्रभुपाद प्रभुपाद प्रभुपाद, जय श्रीला प्रभुपाद। हरे कृष्ण बधाने। तो આજનો અધ્યાય ચોથો દિવ્ય જ્ઞાન ખૂબ સરસ। હરે કૃષ્ણ પ્રભુ। આજનો ખૂબ સરસ અધ્યાય છે દિવ્ય જ્ઞાન, એનું નામ જ દિવ્ય જ્ઞાન આપ્યું છે ભગવાને। ખૂબ સરસ અધ્યાય છે। આજનો અધ્યાય ખૂબ સરસ દિવ્ય। દિવ્ય એટલે શું? હરે કૃષ્ણ। કોઈને ખ્યાલ છે દિવ્યનો અર્થ શું થાય? હરે કૃષ્ણ। દિવ્ય એટલે શું? હરે કૃષ્ણ। મારો અવાજ આવે છે પ્રભુ? પૂજન પ્રભુ, મારો અવાજ બરાબર આવે છે ને? હા હા આવે છે આવે છે આવે છે આવે છે। હું એકચ્યુઅલી ડ્રાઈવ કરું છું, બસ ઘરે જ જાઉં છું, ઓલમોસ્ટ પહોંચી ગયો છું। ઓકે ઓકે પ્રભુ, યસ। દિવ્યનો અર્થ શું થાય? હરે કૃષ્ણ। કઈ આઈડિયા હોય તો કોઈ બોલી શકે છે? યસ। દિવ્ય એટલે જે આમ એકદમ કેવું કહેવાય, યસ, બહુ આમ પ્યોર હોય અને આમ જે રેરેસ્ટ ઓફ ધ રેર હોય એવું, આમ કે બહુ પવિત્ર હોય છે। યસ, બરાબર છે। હું સમજાઈ નથી શકતો એકચ્યુઅલી, બટ હું સમજી ગયો છું। યસ, અનોખું અનોખું, યસ અનોખું, યસ બસ અનોખું, રાઈટ રાઈટ, યસ યસ, અનોખું। દિવ્ય એટલે અલૌકિક, જે ભગવાન માટે શબ્દ વપરાયો છે દિવ્ય, અલૌકિક જ્ઞાન, જે ભૌતિક નથી એવું જ્ઞાન એટલે અલૌકિક દિવ્ય। દિવ્યનો અર્થ આપણે આજે ખૂબ સરસ રીતે ભગવાને આ અધ્યાયમાં પણ સમજાવ્યો છે અને ભગવાને દિવ્ય જ્ઞાન આપ્યું છે અને પોતાની સ્વરૂપ અવસ્થાને ભગવાને ખૂબ સરસ રીતે આ અધ્યાયમાં સમજાવી છે। આપણે અહીંયા સમજીશું આજે। તો ખૂબ સરસ શ્રી રાધા ગોવિંદના મંદિર ઇસ્કોન મેંગલુરુ તરફથી તમારા બધાનું હું સ્વાગત કરું છું અને તમારા
જે આ દ્રઢ અને નિશ્ચય ભગવદ્ ગીતાને જાણવાનો જે દ્રઢ નિશ્ચય છે એના બદલ તમે બધા વંદનીય છો, બધાને આવકારું છું હું. અને ભગવાનના ચરણોમાં વંદન કરી અને આપણે આગળ વધીએ. આજનો અધ્યાય 4 દિવ્ય જ્ઞાન. ખૂબ સરસ મંગલાચરણ આપણે ભગવાનને આપણા ક્લાસમાં મંગલતાને વધાવીએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ સમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. ભગવાનના ચરણોમાં વંદન કરી અને આપણે આગળ વધીએ. આજના અધ્યાયની શરૂઆત ખૂબ સરસ, જેને કહેવાય કે પહેલા અધ્યાયમાં ભગવાને ખાલી વિષાદ યોગ, અર્જુન વિષાદ પામે છે અને ન લડવાના કારણો આપે છે. અને ન લડવાના કારણોનો ભગવાને અધ્યાય 2માં જવાબ ખૂબ સરસ રીતે આપ્યો. ભગવાને સકામ કર્મ વિશે પણ સમજાવ્યું, નિષ્કામ કર્મનો પણ થોડો ટચ આપ્યો. ભગવાને બુદ્ધિયોગ સમજાવ્યો. તો સાચી બુદ્ધિ ક્યારે સ્થિર થાય કે જ્યારે આપણે ભગવાનમાં મનને એકાગ્ર કરીએ ત્યારે એ દ્રઢ સંકલ્પયુક્ત બુદ્ધિ વિકસે અને આપણે આધ્યાત્મિકતા તરફ આગળ વધીએ. તો આ ભગવાને બીજા અધ્યાયનો સાર, કૃષ્ણની શરણાગતિ લેવી. આપણને બીજા અધ્યાયમાં ભગવાને 7મો જે શ્લોક છે એ શરણાગતિ શ્લોક પણ ખૂબ સરસ રીતે આપ્યો. આપણા જીવનમાં પણ આપણે ભગવાનનું શરણું સ્વીકારવાનું છે. સોરી. અને ભગવાનનું શરણું સ્વીકારી અને આપણે આપણા આવતા જીવનમાં પણ, આપણા આ જીવનમાં પણ જે પણ મુશ્કેલી હોય કે કોઈ પણ પ્રશ્નો હોય, ભગવાનને શરણું સ્વીકારીને આ શ્લોકનો 2.7 શ્લોકનો જો આપણે ભગવાન સામે, જેને કહેવાય ને કે શરણું સ્વીકારી અને આપણે ભગવાનની સાથે આપણે એ પ્રશ્નના ઉકેલ માંગીએ છીએ તો ભગવાન આપણને આપી દે છે. તો આ 2.7 શ્લોક શરણાગતિ શ્લોક બીજા અધ્યાયમાં આપણને આપ્યો, બુદ્ધિયોગ સમજાવ્યો, થોડું નિષ્કામ કર્મ માટે પણ સમજાવ્યું બીજા અધ્યાયમાં ખૂબ સરસ રીતે આપણને. અને આત્માનું ગુણાતીત જ્ઞાન આપ્યું અને કરુણાનો જવાબ આત્મા, કે ભાઈ આપણે આત્મા છીએ, આપણે શરીર નથી. અને એ પ્રમાણે આપણે આગળ આધ્યાત્મિકતામાં આપણે ઉપર આવવાનું છે. તો આ ખૂબ સરસ, જેને કહેવાય ને કે આ જે પોઈન્ટ જે છે કે આપણે શરીર નથી, આત્મા છીએ અને વારે વારે આપણે વાગોળતા રહેવાનું છે. તો આપણે આ જીવનમાં આધ્યાત્મિકતા તરફ ઉપર આવશું. ત્રીજા અધ્યાયમાં ભગવાને આપણને સમજાવ્યું કે કર્મ કરવું તો જરૂરી છે. કર્મ કર્યા વગર જીવનનો નિર્વાહ કરવા માટે પણ કર્મ કરવું જરૂરી છે. એ પછી ભગવાને કહ્યું કે કર્મના ફળનો પણ ત્યાગ કરવાનો કીધો. ભગવાને ત્રીજા અધ્યાયની હું વાત કરી રહી છું અત્યારે. તો નિષ્કામ કર્મ કરવા માટે ભગવાને સમજાવ્યું આપણને. એ પછી ભગવાનને અર્જુનને કીધું કે ભાઈ ઉભો થા ને લડ, કર્મ તો કરવું જ પડશે, ભાગવાનું નથી. અને આપણા નિયત કર્મ કરતા રહી અને ભગવાનની ડ્યુટી એટલે કે સંન્યાસ નથી લેવાનું. આપણે સંન્યાસ વૈરાગ્ય વિશે પણ સમજ્યા ત્રીજા અધ્યાયમાં કે ભાઈ સંન્યાસ લઈને પણ જેને કહેવાય કે સિદ્ધિ પ્રાપ્ત થતી નથી, કેમ કે મન ચંચળ છે અને મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો જે છે એ કામના નિવાસસ્થાન છે. કામ એટલે ઈચ્છાઓ, અને એક બીજી કામની વ્યાખ્યા પણ આપણે સમજેલા કે વાસના. કામ એટલે ઈચ્છા અને વાસના, બે રીતે આપણે એ શબ્દોને સમજવાના છે. તો આ કામને આપણે જેને કહેવાય કે કંટ્રોલ કરવાનો છે, મનને આપણે મિત્ર બનાવવાનું છે. એ ભગવાને આપણને ત્રીજા અધ્યાયમાં સમજાવ્યું. અને મનને મિત્ર બનાવી અને એ કામને હરાવવાનો છે અને જે આ વાસનાને પણ હરાવવાની છે. એ પણ ભગવાને આપણને ખૂબ સરસ રીતે સમજાવ્યું. અને એને કંટ્રોલ કરશું તો આપણે આધ્યાત્મિકતા, ભગવાનને પામવાના પાથ ઉપર આપણે ખૂબ સરસ રીતે આપણે આગળ વધી શકીશું. ઇન્દ્રિયોને કંટ્રોલ કરવાનું કીધું. અને સંન્યાસ ન લઈને ભગવાને આપણને નિયત ડ્યુટીમાં રહી અને આપણને ભગવાનના કર્મ, ભગવાનને સેન્ટરમાં રાખીને કર્મ કરવાના સમજાવ્યા ત્રીજા અધ્યાયમાં. ખૂબ સરસ રીતે ત્રીજો અધ્યાય પણ આપણને સમજાવ્યો ભગવાને. આજે ચોથા અધ્યાયમાં ભગવાન શું કહેશે એ આપણે આગળ જોઈએ. ચોથા અધ્યાયમાં આપણને ભગવાન જે 1 થી 10 જે શ્લોકો છે એમાં ભગવાન પોતાની સ્વરૂપ અવસ્થાને સમજાવે છે કે ભગવાન કોણ છે અને કેવી રીતે કાર્યો કરે છે. એ પછી ભગવાન જે છે બીજા વિભાગમાં
ભગવાન 11 થી 15 શ્લોકમાં તમામ માર્ગોના લક્ષ્ય તરીકે એમની જે વર્ણાશ્રમ પ્રણાલીનું જે વિભાગો રચ્યા, વર્ણાશ્રમ પદ્ધતિ બનાવી હતી એના વિશે સમજાવશે. એ પછી 16 થી 24 શ્લોકમાં ભગવાન કર્મયોગ વિશે પાછું ફરીથી થોડુંક જેને કહેવાય ને કે સમજાવે છે. પછી ચોથા વિભાગમાં 25 થી 33 શ્લોકમાં ત્યાગ એટલે કે કર્મના ફળનો ત્યાગ કરી અને આ ગુણાતીત માર્ગ ઉપર કેવી રીતે આપણે ઉપર આવવું એ વિશે ભગવાન સમજાવશે. અને 5મા વિભાગમાં 34 થી 42 શ્લોકમાં જેને કહેવાય ને કે આ ગુણાતીત જ્ઞાન ભગવાને આપ્યું એમની સ્વરૂપાવસ્થાને સમજાવશે. અને એ પછી ભગવાનને પામવાના માર્ગ ઉપર આપણે કેવી રીતે આગળ વધવું એના વિશે ખૂબ સરસ રીતે આ અધ્યાયમાં ભગવાન સમજાવશે. તો આજે આપણે વિભાગ 1 અને વિભાગ 2 એટલે કે 11 થી 15 શ્લોક સુધી આપણે સમજીશું અને ભગવાન શું કે છે એ આપણે આજના દિવસમાં આપણે સમજીશું. આવતીકાલે બીજા 3 વિભાગો છે આપણે આવતીકાલે લઈશું. તો આજે પરંપરાનું મહત્વ, ભગવાનનું આ જે જ્ઞાન છે ગુણાતીત જ્ઞાન ગુરુ પરંપરા દ્વારા પ્રાપ્ત થવું જોઈએ એનું આ ભગવાને આ સબ્જેક્ટ આજે જે લીધો છે એમાં ગુરુ શિષ્ય પરંપરાનું મહત્વ બતાવ્યું છે. એ પછી ભગવાન ગુણાતીત એટલે શું, કે ગુણાતીત એટલે કે જે આ ભગવાન આ પ્રકૃતિના જે ગુણો છે સત્વ ગુણ, રજોગુણ અને તમસ ગુણ, તો એનાથી ઉપર એટલે એનાથી પરે આ જે જ્ઞાન જે છે એનાથી પરે છે એટલે ગુણાતીત કહેવામાં આવ્યું છે. એટલે આ ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થવું જોઈએ. એ પણ આ જે અધ્યાયનો વિષય છે એ છે ગુરુ શિષ્ય પરંપરાનું મહત્વ બતાવ્યું છે ભગવાને. અને ભગવાનના સ્વરૂપ પ્રાગટ્ય અને લીલા વિશે સત્ય પ્રગટ કરે છે. આ ગુરુ શિષ્ય પરંપરાના મહત્વ દ્વારા આપણે જો સમજીએ છીએ આ જ્ઞાનને, અને જેને કહેવાય ને કે મૂળભૂત પરંપરા દ્વારા આવેલું જે જ્ઞાન હોય તો આપણે જેને કહેવાય ને કે રાઈટ ડિરેક્શનમાં જઈએ છીએ. આપણે અંધશ્રદ્ધાઓમાં અને એમાં આપણે જેને કહેવાય કે અલગ ડિરેક્શનમાં અલગ પાથ ઉપર જતા નથી. આપણને રાઈટ ડિરેક્શન મળે છે ગુરુ દ્વારા અને ગુરુ પરંપરા દ્વારા જે આ મૂળભૂત જ્ઞાન આવેલું છે. તો અને આ આપણે જે જ્ઞાન લઈ રહ્યા છે એ શ્રીલા પ્રભુપાદની ભગવદ્ ગીતા ઉપરથી આપણે લઈ રહ્યા છીએ. કેમ કે એ આ જે ભગવદ્ ગીતાનું જ્ઞાન છે આપણે જોયું હતું એક પુસ્તકમાં કે શ્રીલા પ્રભુપાદનો નંબર 32મા નંબર ઉપર આવે છે. અને એ જેને કહેવાય કે બ્રહ્માજીએ આપ્યું નારદજીને, ભગવાને બ્રહ્માજીને આપ્યું, બ્રહ્માજીએ નારદજીને આપ્યું, ને નારદજી પછી આપણે ધીરે ધીરે બધું એ આપણે ગુરુ અને બધાનું પુસ્તક જોયું હતું. તો એ દ્વારા આ જ્ઞાન લઈ રહ્યા છીએ આપણે, અને એટલા માટે આપણે રાઈટ ડિરેક્શનમાં જઈ રહ્યા છીએ. તો આ સત્યો જાણીને કૃષ્ણનો આશ્રય લેનાર શુદ્ધ થઈ કૃષ્ણને પ્રાપ્ત કરે છે. તો આ જ્ઞાન આવી રીતે લઈએ છીએ એટલે આ પરંપરાનું મહત્વ જે છે આજે ભગવાન આપણને બતાવશે કે આપણે આ કૃષ્ણનો આશ્રય લેનાર શુદ્ધ થઈ કૃષ્ણને પ્રાપ્ત કરે છે. અને આ ભગવદ્ ગીતાનું જે યોગ જે જ્ઞાન જે છે એને ભગવાને યોગ કીધો છે. તો પહેલો જે શ્લોક છે ઇમં વિવસ્વતે યોગમ પ્રોક્તવાનહમવ્યયમ વિવસ્વાન મનવે પ્રાહ મનુરીક્ષ્વા કવે બ્રવીત. પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું મેં આ અમર યોગ વિદ્યાનો ઉપદેશ સૂર્યદેવ વિવસ્વાનને આપ્યો અને વિવસ્વાને મનુષ્યના પિતા મનુને ઉપદેશ આપ્યો અને મનુએ આ ઉપદેશ ઈક્ષ્વાકુને આપ્યો. તો હવે ભગવાન આપણને એમ થાય કે ભાઈ આપણે તો ખૂબ સરસ જેને કહેવાય કે આપણે મસ્ત મજાનું જીવી રહ્યા છીએ અને આ બધું પાછું ભગવાને વંશાવલી કેવી રીતે સ્ટાર્ટ કરી દીધી. અને આપણને એમ થાય કે ભાઈ આ ભગવાને આ સૂર્યદેવને આપ્યો અને આ બધું ભગવાન શું કહી રહ્યા છે. તો આપણે એ વસ્તુ ખૂબ સરસ રીતે લેવલ 1માં આપણે જાણી ગયા કે આ જ્ઞાન જે છે એ જેને કહેવાય કે પહેલા સૌ પ્રથમ આ ભગવદ્ ગીતાનું જ્ઞાન ભગવાને સૂર્યદેવને આપેલું. સૂર્યદેવને આપ્યું ને પછી સૂર્યદેવે એમના પુત્ર મનુને આપ્યું ને એ પછી મનુએ જે એમના પુત્ર ઈક્ષ્વાકુને આપ્યું. તો આ રીતે જેને કહેવાય ને કે ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આવેલું છે આ જ્ઞાન. આ ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે ગુરુ શિષ્ય, કેમ કે જ્યારે આ ભગવાન શું કે છે કે સૂર્યદેવ એ જે છે સૂર્ય જે બધા જે ગ્રહો છે ને બ્રહ્માંડો છે એના સૂર્યદેવ જે છે એ બધા ગ્રહોના જેને કહેવાય ને કે રાજા એટલે કે અધિષ્ઠાતા છે. અને આ અલગ અલગ ગ્રહો ઉપર અલગ અલગ પોપ્યુલેશન છે. અને આ જે પોપ્યુલેશન છે એટલે સૂર્યદેવ જે છે એમને ભગવાને સૌથી
સૌ પ્રથમ ભગવદ્ ગીતા ભગવાનને આ સૂર્યદેવને આપેલી છે. અને ભગવદ્ ગીતા વિજ્ઞાનને આ રાજાઓ જે છે સૂર્યદેવ એ જેને કહેવાય ને કે અધિષ્ઠાતા વિવસ્વાન નામના ગ્રહ ઉપર સૂર્યદેવ જે છે એ પણ વ્યક્તિ રૂપે છે. આપણને પણ જો અગ્નિનું સ્વરૂપ મળે તો આપણે પણ સૂર્ય ગ્રહમાં આપણે પહોંચી શકીએ છીએ. તો આ રીતે જે રાજાઓ જે છે એમને આ જ્ઞાન મળેલું છે. તો અલગ અલગ ગ્રહોના અલગ અલગ અધિષ્ઠાતા હોય છે. અને એ અધિષ્ઠાતા શું કરે કે ભાઈ એ બધા જે ગ્રહો ઉપર જે પણ પોપ્યુલેશન હોય, જે પણ પ્રજા હોય, અને એને જેને કહેવાય ને કે પ્રજાનું રક્ષણ કરે અને આ જ્ઞાન લઈ અને આ પ્રજાનું રક્ષણ કરે, સમાજમાં જેને કહેવાય ને કે કાયદો વ્યવસ્થા જળવાય એ ગ્રહ ઉપર. એટલે એના માટે થઈ અને આ ભગવાને સૌથી પ્રથમ સૂર્યદેવ વિવાસવાનને આપેલું છે. તો સર્વ ગ્રહોના શાસનકર્તાઓ જે હોય એ આ જ્ઞાન લઈ ભગવદ્ ગીતાનું ને એ પછી જેને કહેવાય ને કે પ્રજાનું રક્ષણ પણ કરે અને જેને કહેવાય કે એ જે પ્રજા હોય કે જે પણ પોપ્યુલેશન હોય એ આધ્યાત્મિક સ્તર ઉપર પણ ઉપર આવે. એટલે એ રીતે રાજાઓ જે છે આ જ્ઞાન લઈ અને પ્રજાનું રક્ષણ એ રીતે કરતા અને સમાજમાં કાયદો અને વ્યવસ્થા આ રીતે જેને કહેવાય ને કે જળવાતી એ ગ્રહો ઉપર પણ. અત્યારે પણ આપણે કેવું કે ભાઈ વડાપ્રધાન હોય કે આપણા દેશમાં આપણે પણ આપણા કાયદાઓનું પાલન કરતા હોઈએ છીએ, એવી રીતે ત્યારે પણ એવું હતું. તો બીજા શ્લોકમાં આપણે પહેલો અને બીજા શ્લોકને થોડુંક ઇન્ટરકનેક્ટેડ કરીશું. એવમ પરંપરા પ્રાપ્તમ ઇમમ રાજર્ષયો વિદુહુ સકાલેને હમહતા યોગો નષ્ટ પરંતપ. એ રીતે હે અર્જુના પરમ વિજ્ઞાન ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થયું અને રાજર્ષિઓએ એ જ રીતે જાણ્યું, પરંતુ કાળાંતરે આ પરંપરા તૂટી ગઈ અને તેથી આ વિજ્ઞાન યથાર્થ રૂપમાં લુપ્ત થયેલું જણાય છે. તો હવે સૂર્યદેવ જે છે એ ગ્રહોના રાજા છે અને સૂર્યદેવ જેને કહેવાય ને કે ઉષ્ણતા અને પ્રકાશ પ્રદાન કરી અને અન્ય સમસ્ત ગ્રહોનું નિયંત્રણ કરે છે. અને સૂર્ય જે ગ્રહ જે છે એ જે ગ્રહ જે છે વિવસ્વાન નામે ઓળખાય છે અને એમના પુત્ર મનુને આપ્યું. હવે આ જે વિજ્ઞાન ગુરુ શિષ્ય એટલે ભગવાને સૂર્યદેવને આપ્યું, સૂર્યદેવે પછી એમના પુત્ર મનુને આપ્યું ને એટલે એ રીતે પરંપરામાં આવેલું જ્ઞાન છે. એવમ પરંપરા પ્રાપ્તમ એ શબ્દ જે છે એ ખૂબ મહત્વનો છે. તો આપણે પરંપરામાં આવેલું આ જ્ઞાન છે અને ભગવાનનું આ જે જ્ઞાન છે ને એઝ ઇટ ઇઝ ભગવાને સૂર્યદેવને આપેલું છે. અને સૂર્યદેવ આ પરમ ગુરુ શિષ્ય પરંપરા દ્વારા એટલે ભગવાન પાસેથી જ આવેલું આ જ્ઞાન છે અને એ ભગવાને સૂર્યદેવને આપ્યું. હવે રાજર્ષિઓ રાજા પ્લસ ઋષિઓ. તો પહેલાના રાજાઓ કેવા હતા કે રાજા પ્લસ ઋષિઓ એટલે રાજર્ષિઓ કહેવાય. અને જેને કહેવાય કે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન આ ભગવાને આ યોગો નષ્ટ પરંતપ એમ ભગવાને કીધું કે આ નષ્ટ થયું આ કાળક્રમે જેને કહેવાય કે આ પરંપરા જે છે એ નષ્ટ થયેલી જણાઈ ભગવાનને. એટલા માટે ભગવાને આ અર્જુનજીને પાછા ચૂઝ કર્યા ભગવદ્ ગીતાના જ્ઞાન આપવા માટે અને એ પછી આ જ્ઞાન જે છે આપણે અત્યારે લઈ રહ્યા છીએ. તો આ રાજાઓ જે છે આ ગ્રહોના રાજાઓ એ આ ભગવાનના આ જ્ઞાનને લઈ અને પછી પ્રજાનું પણ એ રીતે જ પાલન કરતા અને પ્રજા પણ એ જે ગ્રહની જે પ્રજા છે એ જે રાજા છે એ રીતે પ્રજાને પણ આધ્યાત્મિક સ્તર ઉપર આવે એ રીતે જેને કહેવાય ને કે પ્રયત્ન કરતા. અને આપણે પણ અત્યારે જેને કહેવાય ને કે માર્કેટમાં એવી ઘણી ગીતાઓ હોય છે પણ એ જે ગુરુઓ જે હોય છે એમના પોતાના વિચારો નાખ્યા હોય છે અંદર. એ પછી જેને કહેવાય કે પોતાના વિચારો પોતાની અટકળો એમાં નાખી હોય અને એ પછી જેને કહેવાય કે એ ભગવદ્ ગીતામાં પણ આ આપણા શ્રીલા પ્રભુપાદે જેને કહેવાય કે એઝ ઇટ ઇઝ જ્ઞાન જે ભગવાને આપેલું જે જ્ઞાન છે એની અંદર મૂક્યું છે. અને એ રીતે આપણે આ જ્ઞાનને લઈ રહ્યા છીએ એટલે આપણે રાઈટ પાથ ઉપર જઈ રહ્યા છીએ. મૂળભૂત જ્ઞાન જે ભગવાને કહેલું જ્ઞાન છે એ આપણે અત્યારે લઈ રહ્યા છીએ. પરંતુ એવી જ રીતે જેને કહેવાય ને કે અત્યારે કેવું જ્ઞાન આમ કે ભાઈ અલગ અલગ ગીતાઓ મળે છે ને પણ કૃષ્ણની બાદ બાકી થયેલી હોય. તો આ રીતે ત્યારે પણ એવું જેને કહેવાય ને કે પરંપરા તૂટી અને પરંપરા જેને કહેવાય કે ભગવાનને એમ થયું કે ભાઈ હવે તું આ ધરાતલ ઉપરથી જવાનો છું અને આ જ્ઞાનને કેવી રીતે હું લોકો સુધી પહોંચાડું અને આ આપણે આવનારી પેઢીઓ એનું અનુસરણ કરે. તો એના માટે થઈ અને ભગવાને અર્જુનજીને
જેને કહેવાય ને યોગમાયામાં નાખ્યા અને અર્જુનજી મૂંઝવણમાં મુકાયા અને પછી ભગવદ્ ગીતાનું જ્ઞાન આપ્યું ભગવાને. તો આ જ્ઞાન જે છે આવી રીતે ભગવાન દ્વારા જ પરંપરામાં આવેલું જ્ઞાન છે. અને પરંપરા તૂટી એટલા માટે ભગવાને આ ભગવદ્ ગીતાના જ્ઞાન લેવા માટે આપણને અર્જુનજીને નક્કી કર્યા. તો આ પરંપરા જે છે આપણે લેવલ 1 માં પણ સમજેલા. તો આ જે ભગવાનનું જ્ઞાન જે બ્રહ્માજીને મળ્યું અને બ્રહ્માજીના આ જે દ્વારા આ જ્ઞાન આવ્યું અને એ પરંપરામાં માધવાચાર્ય કરીને આચાર્ય થઈ ગયા. એટલે આપણું આ જે ઇસ્કોન સંપ્રદાય જે છે એ બ્રહ્મ માધવ ગૌડીય સંપ્રદાય તરીકે ઓળખાય છે. અને આપણે આ જે લેવલ 1 માં પણ આપણે જોયું હતું કે ભગવાન દ્વારા બ્રહ્માજી દ્વારા નારદજી અને એ પ્રમાણે જેને કહેવાય ને કે આ બધા જે આપણા ગુરુઓ જે છે આ શીલા પ્રભુપાદના ગુરુ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, આ ગૌર કિશોર દાસ બાબા, તો આ રીતે જેને કહેવાય ને કે પરંપરામાં આવેલું જ્ઞાન છે. અને શીલા પ્રભુપાદ છે 32મા નંબર ઉપર આવે છે. તો ઇસ્કોન જે છે એ બ્રહ્મ માધવ ગૌડીય સંપ્રદાય તરીકે ઓળખાય છે. એ પછી જેને કહેવાય કે ભગવાનનું જ્ઞાન શ્રી લક્ષ્મીજીને જે મળ્યું અને એ સંપ્રદાયમાં રામાનુજાચાર્ય કરીને આવ્યા અને શ્રી સંપ્રદાય કહેવાયો. એ પછી જેને કહેવાય કે રુદ્ર સંપ્રદાય, ભગવાન શિવ ને જે જ્ઞાન મળ્યું અને રુદ્ર સંપ્રદાય કહેવાયો અને એમાં એ સંપ્રદાયમાં વિષ્ણુ સ્વામી આચાર્ય થઈ ગયા. અને આ જે છે ચાર કુમારો એટલે બ્રહ્માજીના 4 પુત્રો જેને સૃષ્ટિનું સર્જન કરવાની ના પાડી અને ભગવાનને પામવા માટે થઈ અને નીકળી ગયા. તો આ જે 4 કુમારો દ્વારા જે જ્ઞાન આવ્યું એમાં એ સંપ્રદાયમાં નિમ્બાકાચાર્ય કરીને આચાર્ય થઈ ગયા. અને આ રીતે જેને કહેવાય ને કે અલગ અલગ સંપ્રદાયો થયા, પણ જેને કહેવાય કે એ બધા જે પણ જ્ઞાન છે એ જ્ઞાનનો જે મેઇન પોઈન્ટ છે એ ભગવાનને પામવાનો છે. તો આપણો જે ઇસ્કોન છે બ્રહ્મ માધવ ગૌડીય સંપ્રદાય તરીકે ઓળખાય છે. તો આ ભગવદ્ ગીતાનું જે મહત્વ છે, પરંપરાનું મહત્વ છે, અહીંયા ખૂબ જરૂરી છે કે આપણે પણ આ રીતે જેને કહેવાય ને કે પ્રમાણભૂત ગુરુ દ્વારા આ જ્ઞાનને લેવું જોઈએ. તો આપણે જેને કહેવાય કે રાઈટ ડિરેક્શનમાં જઈએ છીએ. નહીં તો પછી આપણે કે ફાંટા પડીને આપણે ક્યાંય એવા રસ્તા ઉપર જતા રહીએ તો આપણું પતન થવાનું, જેને કહેવાય ને કે આધ્યાત્મિક સુસાઇડ થવાનો પણ ચાન્સ રહે છે. તો આપણે આ જ્ઞાનને ખૂબ સરસ રીતે ગુરુ શિષ્ય પરંપરા દ્વારા લેવું જોઈએ. અને આ ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે એ શાસ્ત્રો, ભગવદ્ ગીતાને તો શાસ્ત્રોનો રાજા કીધો છે. અને યોગ્ય આ જે ગુરુ જે છે એની પણ યોગ્ય લાયકાત હોવી જોઈએ, પ્રમાણભૂત ગુરુ હોવા જોઈએ. અને એવા વ્યક્તિ પાસેથી આપણે જો જ્ઞાન લઈએ છીએ તો આપણે જેને કહેવાય કે આધ્યાત્મિકતા, ભગવાનને સમજવામાં આપણે ખૂબ સરસ રીતે આપણે આધ્યાત્મિક સ્પિરિચ્યુઅલ લાઈફમાં આપણે ઉપર આવી શકીએ છીએ. તો હવે આ જે આપણે એક ભગવદ્ ગીતામાં પહેલા જ અધ્યાયમાં લેવલ 1 માં આપણે 5 વિષયોને આપણે જોયા હતા કે આ ભગવદ્ ગીતાના જ્ઞાનમાં આપણે 5 વિષયોને સમજવાના છીએ કે ભાઈ જીવ, પ્રકૃતિ, કર્મ, ભગવાન અને કાળ. તો હવે આ કાળને જો સમજવો હોય તો આ કાળને સમજવા માટે આપણે જેને કહેવાય ને કે ભાઈ આપણે એક આપણા કરતા પણ આયુષ્ય જેનું વધારે હોય એનો બેન્ચમાર્ક લઈ અને પછી આપણે આ કાળને સમજવો પડે. હવે આપણી જે દ્રષ્ટિ છે કાળ એટલે કે સમય, તો સમયને સમજવાની જે આપણી દ્રષ્ટિ છે એ દ્રષ્ટિ કેવી હોય કે ભાઈ આપણે સમયને કેવી રીતે સમજીએ કે ભાઈ જેને કહેવાય ને કે આપણો જન્મથી મૃત્યુ સુધીનો સમય એટલે આપણે એને સમય સમજીએ. એ પછી આપણે બીજી રીતે એક લઈએ તો ભાઈ સમયને કેવી રીતે સમજીએ કે ભાઈ આપણે રાજાઓનું પહેલા શાસન હતું, એ પછી રાજાઓ પછી મોગલો આવ્યા, મોગલો પછી જેને કહેવાય કે અંગ્રેજો આવ્યા ને એ પછી જેને કહેવાય કે હવે અલગ અલગ દેશના વડાપ્રધાનો ને એ રીતે આપણે સમયને એક રીતે આપણે સમજી શકીએ. આપણે આ રીતે આપણી ભૌતિક દ્રષ્ટિથી આપણે આ રીતે સમયને સમજીએ. પરંતુ આપણું જે જીવન જે છે ને એ જેને કહેવાય ને કે ઓલા ચોમાસાના જીવડા કેવા કે રાત્રે લાઇટની પાસે કેવા આમ આવતા હોય અને પછી આપણે સવારે જોઈએ ને તો આમ બધા જેને કહેવાય કે મૃત્યુ પામેલા પડ્યા હોય. તો આપણું જે જીવન જે છે ને એ આવા ચોમાસાના જીવડા જેવું છે કે
એટલે આપણા કરતા પણ બ્રહ્માજી જે છે, દેવતાઓ છે, બ્રહ્મા છે, તો એ બધાનું જીવન, જે મહર્ષિઓ, રાજર્ષિઓ છે, એ બધાનું જીવન કેવું છે કે જેને કહેવાય કે લાંબુ આયુષ્ય ધરાવે છે. તો આપણે આવા આયુષ્ય સમજવું હોય તો આપણે કેવું, નાના બાળકને એક ફૂટપટ્ટી આપીએ તો આપણે પહેલા, નાનું બાળક સ્કૂલમાં જતું હોય ને આપણે ફૂટપટ્ટી આપીએ તો એને પહેલા આપણે જેને કહેવાય કે 12 ઇંચની ફૂટપટ્ટી આપીએ અને એમાં આપણે સમજાવીએ કે ભાઈ આ 12 ઇંચનું મેજરમેન્ટ છે. એ પછી આપણે સમજાવીએ અને કે ભાઈ આ 1 ઇંચ કહેવાય, એ પછી 1 સેન્ટીમીટર કહેવાય ને 1 મિલીમીટર કહેવાય. તો આપણે બધા જે છીએ એ મિલીમીટર વાળા છીએ. તો આ જે ટાઈમ લાઈનને આપણે સમજવાની છે, ખાલી અહીંયા એક બેઝને સમજવાનો છે કે આપણું આયુષ્ય જે છે એ કેવું છે. તો આ જે છે અહીંયા કલયુગ, તો કલયુગ છે 4,32,000 નો કલયુગ છે. આ ભગવદ્ ગીતા પૃથ્વી ઉપર ક્યારે આવી એના માટે જેને કહેવાય ને કે ભગવાને કીધું કે આ ગુરુ શિષ્ય પરંપરા દ્વારા અમે પહેલા સૂર્યદેવને કીધેલું. તો આ ભગવદ્ ગીતાનું આ જ્ઞાન જે છે એ પૃથ્વી ઉપર ક્યારે આવ્યું અને આ સૂર્ય ભગવાનને ક્યારે કઈ ભગવદ્ ગીતા, તો એના એ સમજવું હોય તો આપણે એક ટાઈમ લાઈન એક સમજીએ અહીંયા કે 4,32,000 નો કલયુગ છે. એ પછી જેને કહેવાય કે એના કરતા ડબલ દ્વાપર યુગ, એ પછી ત્રેતાયુગ. તો કળિયુગ કરતા 3 ગણો આજે ત્રેતાયુગ છે. અહીંયા મિલિયનમાં વાત થઈ રહી છે. અને એ પછી સતયુગ, તો આ કલયુગ કરતા 4 ગણો સતયુગ. તો આ એક 1.728 મિલિયન યર્સ થાય. તો આ દિવ્ય યુગ ક્યારે કહેવાય કે 4.32 મિલિયન. એટલે આ જેને કહેવાય ને કે આવા 4 યુગ, આ 4 યુગનો સમય ભેગો કરીએ તો એને એક દિવ્ય યુગ કહેવાય. એ પછી આપણે ઉપર જઈએ તો મન્વંતર. તો આવા 71 દિવ્ય યુગને ભેગા કરીએ ત્યારે એક મન્વંતર બને. એ પછી આપણે ઉપર જઈએ છીએ તો 4.32 બિલિયન. અહીંયા મિલિયનની વાત હતી, હવે બિલિયનમાં વાત આવી. તો હવે આવા 14 મન્વંતર ને ભેગા કરીએ ત્યારે આ એક કલ્પ બને છે. પહેલા આપણે યુગો જોયા કે આ 4 યુગને ભેગા કરીએ ત્યારે એક દિવ્ય યુગ બને. એ પછી 71 દિવ્ય યુગને ભેગા કરીએ ત્યારે એક મન્વંતર બને. એ પછી આપણે આ 14 મન્વંતરને ભેગા કરીએ ત્યારે એક કલ્પ બને. અને આ જેને કહેવાય કે હવે આ ટ્રિલિયનમાં વાત આવી. તો આવા 36,000 કલ્પને ભેગા કરીએ ત્યારે એક દિવસ ભગવાનનો, ડેઝ ઓફ બ્રહ્મા. તો આ 311.04 ટ્રિલિયન યર્સ નો એક કલ્પ, એટલે કે એક દિવસ બ્રહ્માનો કહેવાય. તો આ રીતે આખું જેને કહેવાય ને કે આપણે બેન્ચમાર્ક આપણે જોઈએ. અહીંયા આપણે ગીતા પૃથ્વી ઉપર આવી અને ભગવાનને, સૂર્યદેવને ક્યારે કીધી એના એ સમજવા માટે આપણે આ એક ટાઈમ લાઈનને આપણે સમજી રહ્યા છીએ. તો આ બ્રહ્માનું જે જીવન છે એ 50 વર્ષ વીતી ગયું છે. તો 27 4 યુગ ચક્ર સમાપ્ત થઈ ગયા છે. એટલે આપણે જેને કહેવાય ને કે કલયુગનો સમય જે છે આ 5117 વર્ષ વીતી ગયો છે. તો આ રીતે આપણે જેને કહેવાય કે આ મનુનું જીવન છે, મનુના જીવનમાં પણ 27 4 યુગ ચક્ર સમાપ્ત થઈ ગયા છે. અને આ રીતે મનુનું જીવન આટલા 10 લાખ વર્ષ અત્યારે વીતી ગયા છે. તો આમ સાબિત થાય છે કે મનુના જન્મ પહેલા ગીતાનું કથન ભગવાન દ્વારા તેમના શિષ્ય સૂર્યદેવ વિવસ્વાનને કર્યું હતું. તો ભગવાને જેને એટલે પૃથ્વી ઉપર જેને કહેવાય ને કે ભાઈ સૂર્યદેવે જયારે મનુને આપ્યું ને મનુએ ઈશ્વાકુને આપ્યું, એટલે મનુ અને ઈશ્વાકુને આપ્યું ત્યારે પૃથ્વી પર આવી ભગવદ્ ગીતા. પણ સૂર્યદેવને જયારે ભગવાને કીધેલી ત્યારે 12 કરોડ વર્ષ પહેલા ભગવદ્ ગીતાનું કથન થયેલું છે. તો આ ગીતા પૃથ્વી ઉપર જેને કહેવાય કે 20 લાખ વર્ષ પહેલા પૃથ્વી ઉપર આવેલી છે ગીતા. ત્રેતાયુગની શરૂઆતમાં પરમાત્મા સાથેના સંબંધનું આ વિજ્ઞાન વિવસ્વાન દ્વારા મનુને પહોંચાડવામાં આવ્યું હતું. અને મનુએ માનવ જાતના પિતા હોવાને કારણે આ પૃથ્વી ગ્રહના રાજા અને રઘુવંશના પૂર્વજો મહારાજા ઈક્ષ્વાકુને આપી હતી. તો મહારાજા ઈક્ષ્વાકુ કોણ હતા? કે જેને કહેવાય ને કે સૂર્યવંશી રાજા હતા, કે જે કુળમાં ભગવાન રામનો જન્મ થયો હતો. ભગવાન રામ ત્રેતાયુગમાં આવ્યા. એટલે આ ત્રેતાયુગની શરૂઆતમાં જેને કહેવાય ને કે ગીતા, ભગવદ્ ગીતા જે છે એ પૃથ્વી પર આવી હતી. તો ભગવાન રામચંદ્ર જયારે પ્રગટ થયા એટલે એ ટાઈમમાં આવી હતી
એટલે આ મહારાજા ઈક્ષ્વાકુના સમયથી માનવ સમાજમાં ભગવદ્ ગીતા અસ્તિત્વમાં આવી હતી. તો બ્રહ્માનો 1 દિવસ, બ્રહ્માનો 1 કલાક, બ્રહ્માની 1 મિનિટ અને બ્રહ્માનો 1 સેકન્ડ એટલે 10,000 લાખ. તો બ્રહ્માનો 1 સેકન્ડ છે 1 લાખ વર્ષ. તો આ રીતે આપણે સમજવાની છે આ ટાઈમલાઈન. તો આપણે આજે 2 શ્લોક જે આપણે જોયા કે આ પરંપરાનું જે જ્ઞાન જે છે એ ભગવાને કેટલા વર્ષો પહેલા સૂર્યદેવને કીધેલી, 12 કરોડ વર્ષ પહેલા. તો આ જે પરંપરા દ્વારા જે એવમ પરંપરા પ્રાપ્ત શબ્દ જે છે એ ખૂબ જેને કહેવાય ને કે જરૂરી છે સમજવો. પરંપરા દ્વારા જો આપણે આ જ્ઞાન અને એવા મૂળભૂત જ્ઞાનને આપણે લઈએ છીએ તો આપણે રાઈટ ડિરેક્શનમાં આપણે જઈએ છીએ, અને એના માટે ગુરુ કરવા ખાસ જરૂરી છે. અને આપણે આ જેને કહેવાય કે ગુરુ શ્રીલા પ્રભુપાદ આચાર્ય દ્વારા આ જ્ઞાનને ખૂબ સરળ એમને સમજાવી છે ભગવદ્ ગીતામાં આ બધું જ્ઞાન, અને એના દ્વારા આપણે આ જ્ઞાન લઈ રહ્યા છીએ. ત્રીજો શ્લોક જે છે એમાં ભગવાન કહે છે સ એવા યમ મયા તેદ્ય યોગ પ્રોક્ત પુરાતન ભક્તોસી મે સખા ચેતી રહસ્યમ યેતદુત્તમમ. તે જ આ પ્રાચીન યોગ પરમેશ્વર સાથેના સંબંધનું વિજ્ઞાન આજે હું કહી રહ્યો છું, કારણ કે તું મારો ભક્ત તથા મિત્ર છે ને તેથી આ વિજ્ઞાનના દિવ્ય રહસ્યને સમજી શકે છે. તો ભગવાન હવે અહીંયા સમજાવી રહ્યા છે આ પ્રાચીન યોગ પ્રોક્ત પુરાતન. ભગવાને કીધું આ પ્રાચીન યોગ જે છે એ પહેલા પણ મેં આગળ પણ કીધો છે અને હવે હું તને કહી રહ્યો છું, કેમ કે ભગવાન કહે છે કે તું મારો ભક્ત તથા મિત્ર છે. હવે ભગવાન અહીંયા અર્જુનજીને સર્ટિફિકેટ આપે છે. હવે આ પહેલું સર્ટિફિકેટ આપ્યું ભગવાનને કે ભક્તો સીમે સખા ચેતી. તો જો પહેલા ભક્ત કીધા છે અને અર્જુનજીને પછી મિત્ર કીધા છે. તો આપણે પણ અર્જુનજીની જેમ જો ભક્ત બનીએ ભગવાનના તો પછી મિત્રતા તો પછી આવે. તો પહેલા તો ભક્ત બનવું પડે. અર્જુન જેવા ભક્ત બનીએ તો આ ભગવદ્ ગીતાનું જ્ઞાન અર્જુનજી દ્વારા આપણને મળ્યું છે, અને આપણે પણ અર્જુનજીને ફોલો કરવાના છે. તો અર્જુનજી જે છે એ ભક્ત છે, ભગવાનના શાશ્વત એટર્નલ ભક્ત છે, અને તેથી ભગવાન કે છે આ વિજ્ઞાનના દિવ્ય રહસ્યને સમજી શકે છે. ભગવાનના ભક્ત છે અને તેથી જો રહસ્ય કીધું છે, આ જ્ઞાન અને રહસ્ય કીધું છે ભગવાને, તો દિવ્ય કીધું અને રહસ્ય પણ કીધું આપણા માટે. તો આપણે ભક્ત તો બનવાનું જ છે, અને ભક્ત બનીશું તો કદાચ આપણે ભગવાનની મિત્રતા પામી શકીશું. આપણે તો કેવું મિત્ર હોય એટલે આપણે કેવું આમ એકદમ જેને કહેવાય ને ઇઝી ગોઈંગ, મિત્રની સાથે આપણે કેવી રીતે રહીએ એકદમ ઇઝી ગોઈંગ કે ભાઈ ચલો આપણે કંઈ પણ કહી શકતા હોય, મસ્તી મજાક પણ ચાલતી હોય, અને કેવું આપણે મિત્રની સાથે કેવા ફોર્મલ રહીએ, બહુ ફોર્મલ બી નહીં રહીએ, આપણે આમ જેને કહેવાય ને કે આમ ઇઝી ગોઈંગ આપણે ઘરમાં કેવી રીતે રહીએ એ રીતે મિત્રની સાથે રહેતા હોઈએ. તો આ ખૂબ જરૂરી છે ભક્ત બનવું. ભક્તિની પ્રાપ્તિ થવી એ ખૂબ જેને કહેવાય ને રહસ્ય છે. ભક્તિની પ્રાપ્તિ થવી એ ખૂબ દુર્લભ છે. તો ભક્ત બનવાનું છે આપણે. ચોથો શ્લોક જે છે ભગવાને કીધું, હવે આ ખૂબ જેને કહેવાય ને મહત્વનો શ્લોક છે. આપનો હવે આ જે અર્જુનજી જે છે પૂછી રહ્યા છે કે ભગવાન આપનો જન્મ તો અર્વાચીન કાળમાં થયો છે અને સૂર્યદેવ વિવસ્વાનનો જન્મ તો પ્રાચીન કાળમાં થયો છે, તો પછી હું કેવી રીતે સમજુ કે પ્રાચીન કાળમાં આપણે તેમના વિદ્યાનો ઉપદેશ આપ્યો હતો. હવે જેને કહેવાય ને કે અર્જુનજી આ બધા અમુક ક્વેશ્ચનો તો છે ને જાણે આ ભગવાને તો અમુક એટલા બધા સર્ટિફિકેટો ભગવાને આપી દીધા અર્જુનજીને કે ભાઈ તું મારો ભક્ત છે અને મિત્ર છે, તું મારી ઈર્ષા નથી કરતો, એ પછી તું દૈવી ગુણો સાથે જન્મેલો છે, કેટલું ભગવાને તો કહી દીધું. અને અર્જુનજી જે છે એ આપણા માટે અમુક ક્વેશ્ચન જે છે ને બધા આપણા માટે જ પૂછી રહ્યા છે કે, અને સીધું સ્વીકારતા નથી. પ્રશ્ન જવાબ દ્વારા ગીતા ચાલી છે, અને આપણા માટે જ જાણે ભગવાને અર્જુનજીએ ભગવાનને પ્રશ્ન પૂછ્યા હોય એવું કહેવાય. તો આપનો જન્મ હવે અર્જુન સીધું સ્વીકારતા નથી કે આ તમે કીધું એ બરાબર છે. ભગવાનને પૂછે છે, દલીલ કરે છે કે ભાઈ આપનો જન્મ તો અર્વાચીન કાળમાં થયો છે અને સૂર્યદેવ વિવસ્વાનનો જન્મ તો પ્રાચીન કાળમાં થયો છે, તો પછી હું કેવી રીતે સમજું કે ભાઈ આ વિદ્યાનો ઉપદેશ તમે એમને આપ્યો હતો. તો
હવે જે છે ને કે અર્જુનભાઈ પોતાના માટે જિજ્ઞાસા દર્શાવી રહ્યા નથી. ભગવાન આ જેને કહેવાય ને કે ભગવાનમાં વિશ્વાસ ન ધરાવતા હોય એવા લોકો માટે આ ક્વેશ્ચન પૂછ્યો છે કે એટલે આ જેને કહેવાય ને કે કોઈ એવું માને કે ભાઈ ભગવાન જેવું તો કઈ છે જ નહીં, ભગવાન તો ઐતિહાસિક પુરુષ હતા અને જેને કહેવાય ને કે પૃથ્વી પર આવ્યા, જન્મ થયો અને બહુ દુઃખો ભોગવ્યા અને પછી જેને કહેવાય પારધીએ તીર માર્યું અને જતા રહ્યા. તો હવે એવા ઘણા ત્યારે પણ એવા ઘણા લોકો હતા, અત્યારે પણ છે એવા નાસ્તિક લોકો અને જેને કહેવાય ને કે ભાઈ હું જ ભગવાન, આપણે જ ભગવાન છીએ એવી રીતે માનનારા પણ લોકો છે. તો આ બધા જે ક્વેશ્ચન જે છે ને એ અર્જુનજીએ જેને કહેવાય ને કે આમ ભગવાનનું આમ જેને કહેવાય કે સર્વોચ્ચ પદ જેને કહેવાય કે એસ્ટાબ્લિશ થાય એના માટે આવા ક્વેશ્ચનો પૂછ્યા છે અર્જુનજીને. તો અર્જુનજીને એકચ્યુઅલી તો ખબર પણ હતી કે ભગવાન આ કૃષ્ણ ભગવાન છે અને દેવકીજી માતાના ગર્ભ થકી ભગવાન આવ્યા છે આ ધરાતલ ઉપર અને એ બધી જ ખબર હતી અર્જુનજીને. પણ અહીંયા જેને કહેવાય ને કે મૂંઝવણમાં મુકાયા છે, ભગવાને યોગ માયામાં નાખ્યા છે. આ બધું છે ને 10મા અધ્યાયમાં સ્પષ્ટતા થશે. હા, આ બધી કે ભાઈ અર્જુનજીને બધી ખબર હતી પણ અહીંયા જેને કહેવાય ને કે ડિપ્રેશનમાં આવ્યા છે, લડવાની ના પાડી રહ્યા છે, એટલા માટે ભગવાન અહીંયા બધું જ્ઞાન આપ્યું છે. પણ અર્જુનજી જે છે આવા એસ્ટાબ્લિશ ભગવાનના સર્વોચ્ચ પદને એસ્ટાબ્લિશ કરી રહ્યા છે અત્યારે કે નહીં આ ભગવાન છે. તો ભગવાન આ સર્વોપરી અધિકારી ભગવાન છે કે ભાઈ આદિ અનાદિ કાળથી ભગવાન અસ્તિત્વમાં છે અને પહેલા સૂર્યદેવ ભગવાનને પણ આપી હતી આ જ્ઞાન ભગવાને આપેલું. અને એટલે આ રીતે ભગવાનને પૂછી રહ્યા છે કે ભાઈ લોકોને ખબર પડે કે ભગવાન આદિ અનાદિ કાળથી અસ્તિત્વમાં છે. આ ક્વેશ્ચન પૂછે તો ભગવાન સમજાવે ને પોતાના વિશે કંઈક બોલે આગળ અને આપણે સમજીએ કે નહીં આ ભગવાન છે, પૂર્ણ પુરુષોત્તમ છે. તો આપણા જેવા લોકો માટે થઈ અને ભગવાનને આ બધા પ્રશ્નો પૂછ્યા છે અર્જુનજીએ. તો ભક્તો છે કૃષ્ણના આવા અધિકૃત વચનોની સદા પૂજા કરે છે. એટલે ભગવાને જે કહેલું આપણે ભગવાનના આ બોલેલા શબ્દોનું આપણે અત્યારે જ્ઞાન લઈ રહ્યા છીએ અને ભગવાન જે કે એ મનુષ્ય જેને કહેવાય ને કે કૃષ્ણને એક સાધારણ મનુષ્ય માનનારા નાસ્તિકો માટે આ જાણી શકે કે ભાઈ ભગવાન જે છે એ મનુષ્યોમાં સર્વશ્રેષ્ઠ છે, સચ્ચિદાનંદ વિગ્રહ છે, એ જાણી શકે. એના માટે અર્જુનજીએ પ્રશ્ન પૂછ્યો છે. અને ઓલવેઝ ભગવાન જે છે એ મનુષ્યોના કલ્યાણ માટે થઈ અને આ બધા જેને કહેવાય કે આ શબ્દો આપ્યા છે આપણને, ભગવદ્ ગીતાનું જ્ઞાન આપ્યું છે. તો આ રીતે ભગવાને એને અહીંયા પ્રશ્ન પૂછ્યો છે. હવે ભગવાન 5મા શ્લોકમાં કહે છે બહુની મેં, હવે ભગવાન એનો જવાબ આપે છે. જે આ ક્વેશ્ચન પૂછ્યો અર્જુનજીએ તો એના માટે હવે જવાબ આપે છે કે હે ભગવાન કે છે બહુની મેં વ્યથિતાની જન્માની તવ ચાર્જુન તાન્ય હમ વેદ સર્વાણી નત્વમ વેથ પરંતપ. મારા અને તારા ઘણા જન્મો થઈ ગયા, મારે તો એ બધાનું સ્મરણ છે પણ હે પરંતપ તને એનું સ્મરણ રહી શકતું નથી. તો બધાનું હવે ભગવાન જે છે ભગવાનને અહીંયા શું કીધું છે બીજું 5મા શ્લોકમાં અજો અપી સન અવ્યય આત્મા ભૂતાનામી ઈશ્વરો અપી સન. અજો એટલે અજન્મા અને અવ્યય એટલે અવિનાશી આત્મા છે ભગવાન. અને ભગવાનને અહીંયા શું કીધું છે 5મા શ્લોકમાં જોકે હું અજન્મા છું અને મારો દિવ્ય દેહ કદી નાશ પામતો નથી તથા સર્વ જીવોનો સ્વામી છું, છતાં હું દરેક યુગમાં મારા દિવ્ય મૂળ રૂપમાં પ્રગટ થાઉં છું. જો અહીંયા ભગવાન અજો એટલે અજન્મા છે, ભગવાન જન્મ લેતા નથી, ભગવાન પ્રગટ થાઉં છું એમ કીધું છે ભગવાને. તો આ પ્રગટ શબ્દ જે છે બહુ મહત્વનો છે કે ભગવાનનો ક્યારે પણ જન્મ થતો નથી. ભગવાન એમના ધામમાંથી આપણને આગળ કહેશે ભગવાન ક્યારે આવે છે. તો ભગવાન પ્રગટ થાય છે. જે પણ અત્યારે બધા જે પણ ભગવાનના અવતારો જે છે એ બધા પ્રગટ કરેલા જે અવતારો છે ભગવાને, કે જ્યારે પણ આપણને આપણે જોયું તું ધર્મનું પતન થાય ત્યારે ભગવાન આવે છે, દરેક યુગમાં આવે છે. હજી આપણે આગળ જોઈશું વિષય. તો ભગવાનને અજન્મા કીધા છે અને ભગવાને કીધું કે મારા અને તારા ઘણા જન્મો થઈ ચૂક્યા છે એ ભગવાન અહીંયા કહી રહ્યા છે. હવે અર્જુનજી જે છે એ ભગવાનના શાશ્વત અને એટર્નલ ભક્ત છે. હવે આપણે એ સમજવાનું છે આ શ્લોક દ્વારા કે જ્યારે
અર્જુનજીને ભગવાન જયારે સૂર્યદેવને જયારે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપ્યું ત્યારે અર્જુનજી જે છે એ કોઈ પણ સ્વરૂપે જેને કહેવાય ને કે ત્યાં હાજર હશે, પણ અર્જુનજી જે છે એ જેને કહેવાય ને કે જીવાત્મા એટલે કે આ ભૌતિક જગતમાં ભૌતિક જીવાત્મા છે, એટલે એમને યાદ રહેતું નથી, કેમ કે ભૌતિક શરીરો જે છે એ જન્મો જન્મ નવા શરીર બદલે છે અને નવા કપડા પહેરે છે શરીર. તો આ રીતે જે અર્જુનજી જે છે એમને યાદ નથી. ભગવાન અહીંયા એમને કહી રહ્યા છે કે તારા અને મારા ઘણા જન્મો થઈ ચુક્યા છે, એ બધાનું મને સ્મરણ છે, પણ હે પરંતપ તને એનું સ્મરણ રહેતું નથી. તો ત્યારે પણ અર્જુનજી કોઈ પણ સ્વરૂપે ત્યાં હાજર હશે, પણ અર્જુનજીને એ યાદ નથી. પરંતુ અહીંયા ભગવાન એમને કહી રહ્યા છે કે આ જ્ઞાન જે છે એ મેં પહેલા પણ સૂર્યદેવને આપેલું, પણ તને એ યાદ નથી, હું એ યાદ રાખી શકું છું. કેમ કે ભગવાન જે છે, આપણે ભગવાન અને જીવાત્માઓ વિશેનો ફરક જોઈશું આગળ આપણે. તો અહીંયા એમને કહી રહ્યા છે ને અજો અપી સન અવ્યય આત્મા, ભગવાન જે છે અવ્યય આત્મા છે, જન્મા છે. અહીંયા પણ જેને કહેવાય દેવકી અને વસુદેવનું બાજુમાં આપણે ચિત્ર જોઈ રહ્યા છે, ખૂબ સુંદર, જેને કહેવાય ને ભાવવાહી દ્રશ્ય છે કે ભગવાને એમને પહેલા ચતુર્ભુજ રૂપે દર્શન આપ્યા છે. દેવકીજી અને વસુદેવના હૃદયમાં પહેલા પ્રગટ થયા ભગવાન, અને એ પછી જેને કહેવાય કે ભગવાને એમને દર્શન આપ્યા ચતુર્ભુજ સ્વરૂપે. અને એ પછી દેવકીજી અને વસુદેવજીએ પ્રાર્થના કરી કે હવે તમે જે કામ માટે આવ્યા છો પ્રભુ, તો એનો જેને કહેવાય કે એ રૂપમાં આવો. અને એ પછી ભગવાન જે છે બાળક સ્વરૂપે આવે છે, અને એ પછી વસુદેવ જે છે એમને ટોપલામાં લઈ અને જેને કહેવાય કે યશોદાજીના ઘર તરફ પ્રયાણ કરે છે. અને ત્યારે પણ જેને કહેવાય કે જેલમાં બધાને યોગ માયામાં નાખ્યા છે ભગવાને, ત્યારે જ વસુદેવજી છે એ પહોંચી શકે ને યશોદા માતાના ઘર સુધી. તો ભગવાનનો દિવ્ય દેહ કદી નાશ પામતો નથી, અને ભગવાનનો મૂળ દેહ કેવો છે? દિવ્ય છે. એ ભગવાન મૂળ રૂપમાં પ્રગટ થાય છે. મૂળ રૂપમાં એટલે કે આ જયારે ધરાતલ ઉપર આવ્યા ભગવાન, ત્યારે પણ જેને કહેવાય ને દ્વિભુજ રૂપ, મુરલીધર જે સ્વરૂપ છે એ ભગવાનનું મૂળ સ્વરૂપ છે. એ આપણે લેવલ 1 માં પણ ખૂબ સરસ રીતે જાણ્યું હતું. ચતુર્ભુજ રૂપે ભગવાન વૈકુંઠ ધામમાં બિરાજમાન હોય છે, અને મૂળભૂત જે દ્વિભુજ રૂપ છે એ એમનું ત્યાં ગોલોક ધામમાં ભગવાન એ રીતે ત્યાં રહે છે. તો ભગવાને આ જેને કહેવાય કે મૂળ રૂપમાં જયારે આ ધરાતલ ઉપર આવે છે ત્યારે પણ ભગવાન એમના મૂળ રૂપમાં આવે છે, પરંતુ જેને કહેવાય ને કે ભગવાન જે છે આ ગુણોથી કે કર્મથી કોઈ બંધન ભગવાનને લાગતા નથી. ભગવાન પ્રગટ થાય છે. ભગવાને ક્યારેય જન્મ લેવો પડતો નથી, ભગવાન પ્રગટ થાય છે. તો ભગવાનને ક્યારે પણ જન્મ હોતું નથી. ભગવાન અહીંયા પ્રગટ થાય છે ધરાતલ ઉપર, અને હવે આગળ જવાબ આપશે કે ભગવાન કેમ પ્રગટ થાય છે. તો ભગવાન કૃષ્ણનું સ્વરૂપ જે છે આધ્યાત્મિક છે. આપણું જે સ્વરૂપ જે છે સ્થૂળ શરીર જે છે એ આધ્યાત્મિક, એટલે જેને કહેવાય ને આપણો આત્મા અને શરીર જે છે એ અલગ અલગ છે, પણ ભગવાનનો આત્મા અને શરીર જે છે એક જ છે. ભગવાનના નામ, ગુણ, રૂપ, લીલાઓ બધું જેને કહેવાય ને કે કોઈ વસ્તુ ભિન્ન નથી. ભગવાન જે છે એમનું શરીર દિવ્ય છે. આપણે માયા દ્વારા નિયંત્રિત છીએ. આપણે જેને કહેવાય ને મોહ માયામાં છીએ અને પ્રકૃતિના ગુણો દ્વારા બદ્ધ થયેલા છીએ. ભગવાન જે છે પ્રકૃતિના, જેને આગળ કહેશે ભગવાન પ્રકૃતિમ સ્વામ અધિષ્ઠાય, ભગવાન કહેશે. તો આપણે માયા દ્વારા નિયંત્રિત છીએ, અને ભગવાન છે માયાના નિયંત્રક છે, પ્રકૃતિના કંટ્રોલર છે. આ ત્રિગુણી માયા જે છે, સત્વગુણી, રજોગુણી અને તમોગુણી, તો એ માયા જે છે એના દ્વારા આપણે બંધાયેલા છીએ, અને ભગવાન છે માયાના નિયંત્રક છે. તો આ રીતે આપણે સમજવાનું છે. ખૂબ સરસ, જેને કહેવાય કે ભગવાનનું જે ભગવાન છે શાશ્વત છે, અવિનાશી છે. ભગવાનનો ક્યારે પણ જેને કહેવાય વિનાશ થતો, ભગવાનના શરીરનો વિનાશ થતો નથી. અને ભગવાન જે છે ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય યાદ છે ભગવાનને. તો અને આપણું જે શરીર છે, આપણું શાશ્વત, આપણે આત્માને શાશ્વત કીધો છે ભગવાને, સનાતન છે. પણ આપણે જેને કહેવાય કે શરીર ચેન્જ કરીએ છીએ. આપણે જન્મો જન્મ આપણે શરીર જે છે
આપણે નવા કપડાં પહેરીએ છીએ એટલા માટે આપણે આ જે બધી વાતો જે છે આપણને ભૂલી જઈએ છીએ. આપણે તો જાણીએ કહેવાય ને કે ભાઈ સવારે શું ખાધું તું એ પણ યાદ રહેતું નથી. ઘણીવાર તો આમ જેને કહેવાય ને કે એના ઉપર આમ એટલે આમ જોર કરવું પડે, યાદ કરવું પડે કે ભાઈ આપણે શું ખાધું તું સવારે. તો આ એ શાશ્વત છે, આત્મા શાશ્વત છે, અવિનાશી છે, પરંતુ આપણે જેને કહેવાય કે શરીર આપણે ચેન્જ થતા હોય છે. વિનાશ અને સર્જન, જન્મ અને મૃત્યુ થતું હોય છે, એટલે આપણે એ બધું ભૂલી જઈએ છીએ. પણ ભગવાન જે છે બધા એમના જેને કહેવાય ને કે બધા ભગવાને એક શ્લોકમાં કીધું હતું કે બધા જીવોને હું જાણું છું પણ કોઈ મને જાણતું નથી. તો ભગવાનને આપણા જેને કહેવાય ને એક જીવાત્માઓના કર્મોની ને બધી જેને કહેવાય કે હિસાબ એકદમ જેને કહેવાય ને ભગવાન એ પ્રોપર રાખે છે. તો ભગવાનને બધી જ ખબર હોય છે, ભૂત ભવિષ્ય વર્તમાન એક જીવાત્માને ભગવાન જાણે છે. પણ આપણે જે છે એ બધું ભૂલી જઈએ છીએ કારણ કે શરીર બદલાય છે અને આપણને જેમ કે છે ને જન્મ મૃત્યુ જરા વ્યાધિ એ આપણા ભૌતિક જગતની વાસ્તવિક સમસ્યા છે. તો ભગવાન છે પોતાની મરજીથી દેખાય છે. ભગવાન 6થા શ્લોકમાં ભગવાન કહે છે અજો અપી સન અવ્યય આત્મા ભૂતાનામ ઈશ્વરો અપી સન પ્રકૃતિમ સ્વામ અધિષ્ઠાય સંભવામ આત્મ માયયા. હું મારી માયાથી પ્રગટ થાઉં છું, હું મારી ઈચ્છાથી પ્રગટ થાઉં છું. ભગવાને આપણને આ 6થા શ્લોકમાં આપણને કીધું કે હું મારી માયાથી આવું છું. પ્રકૃતિમ સ્વામ અધિષ્ઠાય, હું પ્રકૃતિનો કંટ્રોલર છું ભગવાને કીધું. અને સંભવામી આત્મ માયા, સંભવામી એટલે પ્રગટ થાઉં છું, અને આત્મ માયા એટલે મારી ઈચ્છાથી હું પ્રગટ થાઉં છું. અને ઓલવેઝ બધું જેને કહેવાય ને કે ભગવાન જ્યારે આ ધરાતલ ઉપર આવ્યા ત્યારે આ જે દેવતાઓ જે છે એ પછી જેને કહેવાય કે બધા જે ઉચ્ચ જીવો જે જીવાત્માઓ જે છે એ ભગવાન ઓલવેઝ એમના પાર્ષદો સાથે આવતા હોય છે. તો આ અર્જુનજી જે છે એ પણ ભગવાનના પાર્ષદ છે, શુદ્ધ. ભગવાન આપણે કેવું કે વડાપ્રધાન આવે ત્યારે કેવું કોઈ રાજ્યની કે કોઈ મુલાકાત લેવાની હોય, કોઈ શહેરની મુલાકાત લેવાની હોય તો કેવું વડાપ્રધાન સાથે રસાલો આવે ને એમનો, અને બે બાજુ એમની આગળ પાછળ ગાડીઓ હોય ને વડાપ્રધાનની ગાડી હોય એ વચ્ચે હોય. તો ભગવાન પણ જ્યારે આ ધરાતલ ઉપર આવે છે ત્યારે ભગવાન પણ એમના રસાલા સાથે આવે છે, એમના પાર્ષદો સાથે આવે છે. તો આ અર્જુનજી જે છે એમના શાશ્વત અને એટર્નલ ભક્ત છે. અને એટલા માટે ભગવાને એમને ચૂઝ કર્યા છે ભગવદ્ ગીતાનું જ્ઞાન આપવા માટે. અને ભગવાન કહે છે અહીંયા કે પ્રકૃતિનો હું અધિષ્ઠાતા છું, અને સંભવામી એટલે પ્રગટ થાઉં છું, આત્મમાયા એટલે મારી ઈચ્છાથી પ્રગટ થાઉં છું. તો જ્યારે પણ આ ભગવાનના પાર્ષદો આવે છે, જ્યારે કૃષ્ણની લીલા બુક છે શ્રીલા પ્રભુપાદની, એમાં સમજાવ્યું છે પ્રભુપાદે કે જેને કહેવાય ને કે જ્યારે આ ભગવાન આ ધરાતલ ઉપર આવવાના હતા ત્યારે જેને આ દેવતાઓને બધાએ યદુકુળમાં જન્મ લીધેલા એવા જેને કહેવાય ને કે પુણ્યશાળી આત્માઓના ઘરે જન્મ લીધા હતા ભગવાનને મદદ કરવા માટે થઈને. અને જેને કહેવાય ને કે બધું નક્કી થઈ ગયું પછી જેને કહેવાય કે એવા ઉચ્ચ આત્માઓ હતા, મહર્ષિઓ હતા, મહાત્માઓ હતા, તો એ લોકોને જેને કહેવાય કે જગ્યા ન મળી તો એ વૃંદાવનની ધરતી ઉપર જેને કહેવાય કે રજકણો દ્વારા જે ધૂળના રજકણો હોય એ બનીને પણ આવ્યા વૃંદાવન ધામમાં કે ભાઈ ભગવાનનો ક્યારે પણ પગ પડે અને આપણું જેને કહેવાય કે કલ્યાણ થઈ જાય. તો આ રીતે આ યદુકુળમાં ભગવાન આ દેવતાઓએ ને બધાએ જન્મ લીધો. આ કૃષ્ણ લીલા બુકમાં ખૂબ સરસ રીતે પ્રભુપાદે વર્ણન કર્યું છે. તમે વાંચો કૃષ્ણ બુક, આ જેને કહેવાય ને કે ભાગવતમના 10મા સ્કંદમાં બધી ભગવાનની લીલાઓ વર્ણવેલી છે પ્રભુપાદે. અને ભગવાનની લીલાઓ નું ગાન આપણે કરીએ, શ્રવણ કરીએ, પઠન કરીએ તો આપણી ચેતના શુદ્ધ થાય છે. તો આ ભગવાન પ્રભુપાદે ખૂબ સરસ રીતે સમજાવ્યું છે. તો આ જે આવ્યા દેવતાઓને બધા ભગવાનની મદદ કરવા માટે આવ્યા, અને આ રીતે યદુકુળમાં બધાએ જન્મ લીધો ભગવાનને હેલ્પ માટે થઈને. તો આ ભગવાન જે છે અજો અપી અજન્મા છે, ભગવાન જન્મ લેતા નથી, ભગવાન પ્રગટ થાય છે. અને આગળ હવે ભગવાન આપણને કહેશે તો ભગવાનના શરીર અને આત્મા વચ્ચે કોઈ ફરક નથી. અને ભગવાનનું શરીર કેવું છે? ગુણાતીત છે. આપણે પ્રકૃતિના ગુણો દ્વારા આપણે બદ્ધ થઈએ છીએ અને મોહ માયા દ્વારા આપણે બદ્ધ થઈએ છીએ, કેમ કે આપણો શરીર અને આત્મા જેને કહેવાય ને કે અલગ અલગ છે. તો આ ગુણાતીત એટલે ત્રણેય ગુણોથી
પરે છે ભગવાન જે છે. તો આપણે ભગવાનને એટલા માટે તો નિર્ગુણ કયા છે ભગવાનને, કે ભગવાન કોઈ કર્મથી બંધન થતું નથી ભગવાનને, અને ભગવાન જે છે પ્રકૃતિના ગુણો દ્વારા બંધ થતા નથી. એકચ્યુઅલી આવેલા છે ભગવાનમાંથી જ, આ બધા ગુણો અને જે પણ વૃત્તિઓ છે ભગવાનમાંથી જ આવેલી છે. પણ ભગવાનને આ જે છે ભગવાનને કર્મના બંધનો, પ્રકૃતિના ગુણો દ્વારા ભગવાન ક્યારે બી બંધ થતા નથી, એટલે ભગવાનને નિર્ગુણ કયા છે. તો આપણું શરીર છે એ ભૌતિક છે, અને જેને કહેવાય પંચભૂત મહાભૂતોમાં થી બનેલું છે, અને પંચ મહાભૂતમાં ભળી જવાનું છે. તો આ આપણા અને ભગવાનના શરીર વચ્ચે આ ખૂબ મોટો ભેદ છે. તો સ્થૂળ શરીર આ જે છે, જેને કહેવાય કે આ સ્થૂળ શરીર છે, એટલે કે લોહી, માંસ, ચામડી, હાડકાનું બધે બનેલું શરીર, એને સ્થૂળ શરીર કહેવાય છે. એ પછી જે છે કે સૂક્ષ્મ શરીર, શટલ બોડી, એટલે મન, બુદ્ધિ અને અહંકાર જે છે એ સૂક્ષ્મ શરીર કહેવાય. અને એ પછી જે છે કે આત્મા, ધ સોલ. તો આ રીતે આપણું જે કહેવાય કે 5 કર્મેન્દ્રિયો, 5 જ્ઞાનેન્દ્રિયો, એ પછી મન, બુદ્ધિ ને અહંકાર એટલે 3, એ પછી અવ્યક્ત એટલે કે પ્રકૃતિ, પછી ઇન્દ્રિય વિષયો એટલે શબ્દ, રૂપ, રસ, ગંધ અને સ્પર્શ. એ પછી આવે છે 7 વિકારો. તો ઈચ્છા, દ્વેષ એટલે ઈર્ષા, એ પછી સુખ, દુઃખ, સંગાત, અને જેને કહેવાય કે ચેતના અને ધૈર્ય, એ 7 વિકારો છે. તો અને એ પંચ મહાભૂતો, એટલે એવી રીતે 31 તત્વોથી આપણું આ શરીર બનેલું છે. આપણે જેને કહેવાય ને કે ફિલિંગ, લાગણી ને એના દ્વારા આપણે સુખ અને દુઃખ ની જેને કહેવાય કે એની અનુભૂતિ કરીએ છીએ. એટલે આપણું જે શરીર જે છે એ આ ભૌતિક તત્વોથી બનેલું છે. અને આ ભૌતિક તત્વોથી બનેલું શરીર એટલે કે આપણે 7મા અધ્યાયમાં સમજેલા કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર એ ભગવાનની શક્તિ જ છે. એટલે આપણું શરીર પણ આ શક્તિઓ દ્વારા જ બનેલું છે, પંચ મહાભૂતો દ્વારા ને બનેલું છે. પણ એટલે ભગવાન, આ શરીર પણ ભગવાનનું આપેલું જ છે આપણને. તો આપણે પણ એ ભગવાને આ શક્તિઓને અપરાશક્તિ કહી છે. આપણે મનુષ્યને ભગવાને પરાશક્તિ, ચડિયાતી શક્તિ છે. આપણે મનુષ્ય જીવન જે મળ્યું છે એનું પળે પળનો એટલે ઉપયોગ કરવો જોઈએ. આપણે પરાશક્તિ છે ભગવાનની, અને આ જે ભૌતિક શક્તિઓ જે છે એને ભગવાને અપરાશક્તિ એટલે કે જેને કહેવાય ને કે એનું થોડું જે સ્તર જે છે એ નીચે આવે, એટલે અપરાશક્તિ કહી છે. તો ભગવાનના શરીર અને આપણા શરીર વચ્ચે આપણે જેને કહેવાય ને કે આપણો 5 વર્ષ પહેલાનો ફોટો જોઈએ તો જાણે કહેવાય કે કેવો આપણે એ પછી બધા અલગ પાછો 5-10 વર્ષ પછીનો ફોટો હોય તો આમ કેવા આપણે જેને કહેવાય કે અલગ અલગ લાગીએ. તો આપણું જે શરીર છે એ વૃદ્ધ થતું જાય, રોગો આવે, તો એ વિનાશ અને સર્જન થતું હોય છે. પણ ભગવાનનું શરીર જે છે આધ્યાત્મિક છે. ભગવાન જ્યારે કુરુક્ષેત્રના યુદ્ધમાં હતા તો એમને કેટલા બધા પૌત્રો પણ હતા એ વખતે તો. અને ભગવાનનું જે કહેવાય કે ભગવાને આ ધરાતલ પર જન્મ લીધો ત્યારે પણ ભગવાન જે કહે કે બાલ્ય અવસ્થામાંથી કુમાર અવસ્થામાં આવ્યા, કુમાર અવસ્થામાંથી યુવા અવસ્થામાં આવ્યા, પણ એ પછી જેને કહેવાય કે ભગવાનને વૃદ્ધત્વ આવ્યું નથી. ભગવાન જે છે, ભગવાનનો આપણે કોઈ એવો ફોટો જોયો કે આમ જાણે ઘરડા દેખાતા હોય, કે એવા કુરુક્ષેત્રના યુદ્ધમાં પણ ભગવાન જેને કહેવાય કે 80 કે 85 વર્ષના હશે, પણ જેને કહેવાય ને કે એકદમ નવ યૌવન જેવા લાગતા હતા. જેને કહેવાય કે આમ કેવું આમ ઓલો યુવાન કેવો હોય, આમ જેને કહેવાય ને શક્તિઓ ને એનર્જેટિક, એ તો એવા ભગવાન લાગતા હતા. તો આપણે ખૂબ સરસ કંદર્પ કોટિ કમનીય વિશેષ રૂપમ ગોવિંદમ આદિ પુરુષમ તમહમ ભજામી. તો ભગવાનનું સ્વરૂપ કેવું છે? હજારો કામદેવોને પણ મોહિત કરે ને એવું ભગવાનનું સ્વરૂપ છે. કામદેવ જે છે એ મોહિત મનુષ્યને કરે, પણ જેને કહેવાય કે હજારો કામદેવોને મોહિત કરે ને એવું ભગવાનનું સ્વરૂપ છે. કામદેવથી મોહિત થતા હોય, પણ આ તો હજારો કામદેવોને મોહિત કરે ને એવું ભગવાનનું સ્વરૂપ છે. ભગવાનનું આકર્ષણ, રૂપ, સૌંદર્ય એટલું જબરજસ્ત છે. ભગવાનનું શરીર જે છે આધ્યાત્મિક છે. તો આપણે આ તફાવત છે એ આપણે લેવલ 1માં પણ જોયો હતો. ભગવાન જે છે એ ખૂબ જેને કહેવાય ને કે યૌવન જેને કહેવાય કે ભગવાન ક્યારે પણ
વૃદ્ધાવસ્થામાં આવ્યા નથી. આ ધરાતલ ઉપર હતા ત્યારે પણ ભગવાન જે છે યુવાવસ્થામાં અને નવ યૌવન હતા. અને આ કુરુક્ષેત્રના યુદ્ધમાં ભગવાન લગભગ 125 વર્ષ સુધી આ ધરાતલ ઉપર રહ્યા હતા. હવે જે ભગવાન છે હવે આનો જવાબ આપે છે. હવે ભગવાન કે છે, હે ભરતવંશી, જ્યાં પણ અને જ્યારે પણ ધર્મનું પતન થાય છે અને અધર્મનું ભારે વર્ચસ્વ જામે છે તે વખતે હું સ્વયં અવતરું છું. યદા યદા હિ ધર્મસ્ય. હવે આ શ્લોક છે એ લગભગ બધાને ખબર હશે. હલો હરે કૃષ્ણ. ક્યારનો છે? હરે કૃષ્ણ. આ શ્લોક છે ને બહુ ફેમસ થયેલો, બધાને ખ્યાલ પણ હશે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જી. ક્યારે આવતો તો આ શ્લોક? આપણે બહુ જેને કહેવાય ને સિરિયલમાં બેકગ્રાઉન્ડ શ્લોક હતો એકચ્યુઅલી. બહુ જ વાર રિપીટ થતો હતો. જ્યારે ધરતી ઉપર ધર્મનું પતન જ્યારે જન્મ લેશે એવી નેગેટિવ એનર્જી, ત્યારે હું જન્મ લઈને બધાનો વિનાશ કરી દઈશ. કૃષ્ણ ભગવાનનું કહેવામાં આવે અને શાંતિની સ્થાપના કરશે. ધર્મની સ્થાપના કરશે. યસ મધુસૂદન ઠક્કર પ્રભુ. ધર્મેશ, અરે મહાભારત સિરિયલમાં આ શ્લોક હંમેશા આવતો હતો. યસ. અને કેવો સોપો પડી જતો હતો. કર્ફ્યુ જેવો માહોલ થઈ જતો. એ શો દરમિયાન આખા રસ્તાઓ સુમસામ થઈ જતા હતા. યસ. તો ટ્રાફિક જ નહીં. હા. એટલે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. તો અહીંયા ભગવાન કે છે, હું ક્યારે આવું છું કે જ્યારે પણ ધર્મનું પતન થાય ત્યારે હું, અને અધર્મનું ભારે વર્ચસ્વ જામે છે તે વખતે હું સ્વયં અવતરું છું. તો હવે આ ધર્મ, હવે પહેલા તો આપણે ધર્મ અને અધર્મ વિશે સમજીએ કે ધર્મ એટલે આપણી જે ભૌતિક વ્યાખ્યા છે, ધર્મની વ્યાખ્યા શું છે કે ભાઈ ધર્મ એટલે આપણી ઇન્દ્રિયો અને આપણી સમજ પ્રમાણે આપણે આ ભૌતિક જગતની દ્રષ્ટિ પ્રમાણે આપણે વિચારીએ તો આપણે એમ વિચારીએ કે ભાઈ હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, ક્રિશ્ચિયન ને જૈન ને આ બધાને આપણે ધર્મ કહેતા હોઈએ. પણ ધર્મ એટલે શું? તો એ ટાઈમમાં શું ધર્મ હતા? આવા બધા નહોતા. તો એ ટાઈમમાં એકચ્યુઅલી એક જ ધર્મ હતો અને એ હતો સનાતન ધર્મ. તો ભગવાનની ભક્તિમય સેવા કરવી એ એટલે કે આત્માને પોષણ આપવું એ ધર્મ હતો ત્યારે. તો ભગવાન ત્યારે જો ભગવાને એ પણ કીધેલું કે આ પરંપરાનું જ્ઞાન જે છે સૂર્યદેવને કીધું અને એ દ્વારા રાજાઓ રાજર્ષિઓ જે છે એ પ્રજાનું કલ્યાણ કરતા આ યોગના જ્ઞાનને લઈ અને એ પ્રજાનું રક્ષણ કરે અને આધ્યાત્મિકતા ઉપર પણ આવે પ્રજા, એવું એ રીતે જેને કહેવાય કે રાજ્ય ઉપર શાસન કરતા. તો આપણે જોઈએ કે ભાઈ સ્ત્રીઓની સેફટી પણ ત્યારે એ જેને કહેવાય કે હતી નહીં. આપણે જોઈએ કે ભાઈ દ્રૌપદીનું વસ્ત્રાહરણ થયું એ પછી અહીંયા આપણે બાજુમાં ચિત્ર જોઈએ છીએ, અહીંયા શ્લોકની બાજુમાં કે ભાઈ દેવકીજી ઉપર પણ જેને કહેવાય ને કે કંસે એમને મારવા માટે થઈને તલવાર ઉગામી છે, કેમ કે આકાશવાણી થઈ કે ભાઈ કૃષ્ણ દેવકીનું 8મું બાળક જે છે એ તારો વધ કરશે. એ પછી જે શકુની જેવા મામાઓ એ પણ જેને કહેવાય કે કપટ નીતિને, આ કૌરવોની કપટ નીતિને પ્રોત્સાહન આપ્યું. ધૃતરાષ્ટ્રે પણ આપ્યું, એમના પુત્રોની કપટ નીતિને પ્રોત્સાહન આપ્યું. તો પછી શિશુપાલ જેવા જેને કહેવાય કે અપશબ્દો બોલ્યા ભગવાનને. તો આ બધું જે છે એ શું કહેવાય? અધર્મ થયો કહેવાય. તો એ કાળમાં, એ વૈદિક કાળમાં આ રીતે અધર્મ થતો હતો. અને અત્યારે તો જો કે જેને કહેવાય ને કે કળિયુગમાં તો અધર્મની કોઈ સીમા જ નથી રહી. આપણે કેવા અધર્મો જાણે કરતા હોઈએ છીએ મન, વચન અને કર્મથી, પછી આપણા વર્તન અને વ્યવહારથી. આ બધું પણ આપણે સમજીશું. તો ધર્મ અને અધર્મની વચ્ચેનો જો ભેદ ન સમજાય ને તો ત્યાં સુધી ભગવાને અવતાર કેમ લે છે એ પણ એનું રહસ્ય પણ આપણે ન સમજી શકીએ. તો આ રીતે ક્યારે ભગવાન ક્યારે અવતાર લે છે, ક્યારે ધર્મનું પતન, અધર્મનું વર્ચસ્વ, ધર્મ શું કામ, અધર્મ શું કામ, તો આ બધું ક્લિયર ન થાય તો
એની પાછળનો મેઇન હેતુ શું છે, ભગવાનનો અવતાર થવાનો, તે આપણે સમજી ન શકીએ. તો અહીં ભગવાન છે ક્લિયર સમજાવે છે કે ભાઈ ધર્મ એટલે શું. તો ધર્મ એટલે આધ્યાત્મિક માર્ગ. તો અર્જુનજી 8મા અધ્યાયમાં જો પેલા છેલ્લે પ્રશ્ન પૂછાતા કે ભાઈ બ્રહ્મ શું છે, અધ્યાત્મ શું છે, પ્રકૃતિ શું છે, પુરુષ શું છે, ચેતના શું છે, ધડાધડ જેને કહેવાય ને કે 8 ક્વેશ્ચન કરી નાખ્યા હતા ભગવાનને એક સાથે. તો એમાં બ્રહ્મ શું છે, અધ્યાત્મ શું છે. તો અધ્યાત્મ શું છે એને આપણે પકડીએ તો અધ્યાત્મ એટલે જીવનો ધર્મ, અને જીવનો ધર્મ શું છે, આધ્યાત્મિકતા. જીવ એટલે શું, તો આત્મા. આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. તો જીવ એટલે આત્મા, અને આત્માનો ખોરાક એટલે કે આત્માનું પોષણ શું છે, હરિનામ. અને આત્માનું જે ધર્મ છે એ શું છે, પરમાત્માની પ્રાપ્તિ. તો પરમાત્માની પ્રાપ્તિ એટલે શું, ભગવાન પાસે પાછા જવું. આત્મા છે એ ભગવાનથી વિખોટો પડેલો અંશ છે, આપણે સમજ્યા છીએ અત્યાર સુધી, તો ઘણું સરસ રીતે સમજી ગયા. જીવનનું લક્ષ્ય શું છે, પરમાત્માની પ્રાપ્તિ કરવી. તો બેક ટુ ગોડ હેડ. તો એ આપણો સાચો ધર્મ છે, એ આપણે આ સમજવાનું છે. તો ધર્મના પતન માટે જ્યારે ભગવાન અવતરે છે, ભગવાન અહીંયા ક્લિયર કરે છે કે હું ક્યારે અવતરું છું, આ અધર્મનું જ્યારે ધર્મનું પતન થાય અને અધર્મનું વર્ચસ્વ જામે ત્યારે હું સ્વયં અવતરું છું. તો ભગવાન અવતાર પ્રગટ થાય છે. તો આ ભગવાન જ્યારે પ્રગટ થાય ધરાતલ ઉપર એને અવતાર કહેવામાં આવે છે. એવા જેને કહેવાય ભાગવતમમાં ઘણા અવતારોની કથા છે ભગવાનના. વરા અવતાર, કુર્મ અવતાર, પછી જેને કહેવાય ને મત્સ્ય અવતાર, ઘણા બધા સ્વરૂપે ભગવાને જેને કહેવાય ને કે આ ધર્મનું જ્યારે પણ વર્ચસ્વ જામ્યું ત્યારે આ રીતે પણ ભગવાને સ્વરૂપો બદલી અને પછી ભગવાને પ્રગટ થયા અને જેને કહેવાય કે ધર્મની રક્ષા કરી છે. તો આ ધર્મ કયો છે કે આપણે બધા છીએ ને એ સનાતન ધર્મી છીએ આપણે બધા, અને આપણે આને સમજવાનું છે. તો હવે ભગવાન જવાબ આપે છે કે શેના માટે ભગવાન અવતરે છે. તો ભગવાન કે છે પરિત્રાણાય સાધુનામ વિનાશાય છે દુષ્કૃતામ, ભક્તોનો ઉદ્ધાર કરવા અને દુષ્ટોનો વિનાશ કરવા. તો હવે અહીંયા ભગવાન 3 કન્ડિશન આપે છે કે શેના માટે અવતરે છે. તો ભક્તોનો ઉદ્ધાર કરવા, દુષ્ટોનો વિનાશ કરવા અને ધર્મના સિદ્ધાંતોની પુનઃસ્થાપના કરવા અવતરે છે. તો આપણે જાણીએ કે ભાઈ ભગવાન તો પાવરફુલ હતા, ભગવાનની અનેક લીલાઓ અને શક્તિઓ, વિરાટ સ્વરૂપ વિશે આપણે જાણી ગયા. તો ભગવાનને આવવાની શી જરૂર છે ભાઈ. ભગવાન તો એમના ધામમાં બેઠા બેઠા પણ કંઈ પણ કરી શકે છે. હવે આ બધા પ્રકૃતિ, બ્રહ્માંડો, ગ્રહો બધું કંટ્રોલ કરી શકે છે. ભગવાને કીધું કે પ્રકૃતિમ સ્વામ અધિષ્ઠાય, એમના ત્યાં બેસીને પણ, ભગવાનના ધામમાં બેસીને પણ પ્રકૃતિને કંટ્રોલ કરી શકે છે. તો આ ભગવાનને આવવાની શું જરૂર છે. તો પણ ભગવાન અહીંયા શું કે છે, ભક્તોનો ઉદ્ધાર કરવા માટે હું આવું છું. તો એનું સાથેનું બીજું કામ પણ પછી ભગવાન જેને કહેવાય ને ધર્મના સિદ્ધાંતોની સ્થાપના, તો પછી જ્યારે પણ જેને કહેવાય ને ભક્તોનો ઉદ્ધાર કરે ત્યારે સિદ્ધાંતોની સ્થાપના આપોઆપ જ થઈ જતી હોય છે. તો મેઇન ઉદ્દેશ્ય શું છે, ભક્તોનો ઉદ્ધાર કરવા માટે. મેઇન મોટિવ જે છે, ભગવાનને ભક્ત ખૂબ વહાલો હોય છે. અને જેને કહેવાય કે ભગવાને સારથી પદ સ્વીકાર્યું છે અર્જુનજીનું, અને અર્જુનજીના સારથી બન્યા છે ભગવાન. તો એટલે આ બધા તર્ક વિતર્કો પણ ઘણા કરતા હોય છે કે ભાઈ એમની પાસે તો પાવર છે, શક્તિ છે, ત્યાં બેઠા બેઠા પણ કરી શકે. ઘણા તો પાવર નથી એટલે આવતા નથી, અને આવા બધા જેને કહેવાય ને કે જાત જાતની દલીલો થાય. એટલે ભગવાન અહીં ક્લિયર કરે છે કે ભાઈ મારા ભક્તોનો ઉદ્ધાર કરવા માટે આવું છું. એટલે આ રીતે જેને કહેવાય ને કે પછી ભગવાન આવીને એવી બધી લીલાઓ કરે કે ધર્મના સિદ્ધાંતોની સ્થાપના જે છે એ, અને પછી ભગવાન પાછું આચરણ પણ એવું કરે કે એનું અનુસરણ આપોઆપ થઈ જતું હોય. તો ભક્તોનો ઉદ્ધાર કરવા, ભક્તોને મદદ કરવા માટે થઈને, ભક્તોનું સાંભળવા, ભક્તો સાથે રહેવા માટે અને ભક્તોની સાથે રહેવા માટે ઓલવેઝ ભગવાનને આનંદ આવતો હોય છે. ભગવાન જ્યારે જેને કહેવાય શાંતિ પ્રસ્તાવ લઈને ગયા દુર્યોધનના ત્યાં, તો દુર્યોધનના ત્યાં અન્ન પણ લીધું નથી. વિદુરજીના ત્યાં ભાજી ખાધી છે, પણ જેને કહેવાય દુર્યોધનના પકવાનો નથી ખાધા. તો ભગવાનને ભક્ત ખૂબ વહાલો હોય છે. ભગવાન કે છે હવે
જન્મ કર્મ ચ મે દિવ્યમ એવમ યો વેત્તિ તત્વતઃ ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સો અર્જુન. હે અર્જુન, જે મનુષ્ય મારા પ્રાગટ્ય તથા કર્મોની દિવ્ય પ્રકૃતિને જાણે છે. હવે ભગવાનના કર્મોને જાણવા હોય તો ભગવાનને કેવી રીતે? ભગવાનના કર્મ એટલે શું? તો ભગવાનના કર્મ દિવ્ય, તો ભગવાનની લીલાઓને જાણવી પડે. હવે 7 વર્ષની વયે ભગવાને ગોવર્ધન પર્વત ઉપાડ્યો, એ પછી જેને કહેવાય ને કે અનેક રાક્ષસોને માર્યા અને વધ કર્યો. એ પછી જેને કહેવાય કે ઘણા બધા એવી બધી ઘણી અનેક લીલાઓ કરી કે જેના દ્વારા આપણે ભગવાનના આ જેને કહેવાય કે આ પૃથ્વી, ગ્રહો, બ્રહ્માંડો બધું એમની ધરી ઉપર ફરી રહ્યું છે ને આ બધું જે પ્રકૃતિનું કાર્ય થઈ રહ્યું છે તો એ કોની? ભગવાનની શક્તિ દ્વારા થઈ રહ્યું છે. તો ભગવાનને આપણે જોયું તો ગોલોક ધામમાં પણ ગોલોક ચાર્ટ જયારે જોયો તો ત્યારે આપણે જોયું હતું કે ભગવાનના જયારે શ્વાસ બહાર છોડે છે ત્યારે અનેક બ્રહ્માંડો ઉત્પન્ન થાય છે અને જયારે શ્વાસ અંદર લે છે ત્યારે એનો પ્રલય થાય છે. પણ એ જે અવધિ હોય છે એ ખૂબ લાંબી હોય છે. આપણે આ ટાઈમલાઈનને પણ આજે સમજ્યા તો એ અવધિ ખૂબ લાંબી હોય છે. તો આ ભગવાનના આવા જે લીલાઓ છે, જે એ ભગવાનના આવા કર્મો જે છે, આપણી જેને કહેવાય ને કે આપણી વિચાર શક્તિની બહારની વસ્તુ છે. તો આ ભગવાનના જન્મ કર્મ ચ મે દિવ્યમ આપણે સમજવા હોય તો આ ભગવાન કે છે આ શરીરને તજ્યા પછી આ ભૌતિક જગતમાં ફરીથી જન્મ લેતો નથી, પરંતુ મારા સનાતન ધામને પામે છે. તો અહીંયા ભગવાન અહીંયા કહી રહ્યા છે કે જે મારી દિવ્ય પ્રકૃતિ એટલે શું? આપણે પ્રકૃતિ એટલે એક નેચર પણ આપણે કહી શકીએ કે આપણો સ્વભાવ. આપણે કહીએ છીએ ને કે ભાઈ આ કોઈ ગરમ પ્રકૃતિનો માણસ છે ને આ બહુ ઠંડી પ્રકૃતિનો માણસ છે. તો પ્રકૃતિ એટલે શું? સ્વભાવ. તો આ જેને કહેવાય ને કે ભગવાને 1 થી 10 શ્લોકમાં ભગવાને એમના સ્વરૂપ અવસ્થાનું જ્ઞાન કરાવ્યું છે આપણને. અને આ ભૌતિક જગતમાં જો આપણે ભગવાનને સમજી લઈશું, કૃષ્ણને જાણી લઈશું, તો ભગવાન કે છે કે આ ભૌતિક જગતમાં ફરીથી જન્મ લેવો પડતો નથી, પરંતુ મારા સનાતન ધામને પામે છે, ભગવાન કે છે અહીંયા. તો અને આ ધર્મના નિયમો જે છે આપણને કીધું ભગવાને યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાની ભવતી ભારત. તો આ ધર્મના નિયમો અને સિદ્ધાંતો કોને બનાવ્યા છે? ભગવાને બનાવ્યા છે. ભગવાને બનાવ્યા છે ને આ વેદો દ્વારા આપણને જ્ઞાન આપ્યું. આ વેદો અને શાસ્ત્રોનું જ્ઞાન સૌપ્રથમ ભગવાને બ્રહ્માજીને આપ્યું એમના હૃદય દ્વારા, અને એ પછી બ્રહ્માજીએ અને નારદજીને અને આ જેને કહેવાય ને ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આ જ્ઞાન મળ્યું. અને આ ધર્મના સિદ્ધાંતોની સ્થાપના કોને કરી છે? ભગવાને જ કરેલી છે. અને આ ભગવાનના નિયમોનું આપણે પાલન કરવાનું છે, શાસ્ત્રોના નિયમોનું આપણે પાલન કરવાનું છે. અને એ પાલન કરીશું તો પછી આપણે આ ભૌતિક જગતમાં આપણે આવવાનું રહેતું નથી અને ભગવાનને પામીશું. તો ભગવાન અહીંયા શું કે છે? મારા સનાતન ધામને પામે છે. અને આ શ્લોક દ્વારા બીજું પણ એક ભગવાને કહી દીધું કે ભાઈ હું મારા સનાતન ધામમાં રહું છું અને વ્યક્તિ રૂપે પણ હાજર છું અને તું મને પામી શકીશ. સનાતન ધામની પણ એક જેને કહેવાય ને આધ્યાત્મિક જગતની પણ એક આપણને એક કહી દીધું કે ભાઈ મારા સનાતન ધામને તમે પામશો, કે સનાતન ધામ છે મારું. આપણે એલું જેને કહેવાય ને કે આ જે બ્રહ્મમાં ભળી જવાનું ને ભગવાન નિરાકાર છે એના માટે ભગવાને આ શ્લોક દ્વારા આપણને કહી દીધું કે ભાઈ આ બધું છે નહીં, મારા સનાતન ધામને પામવાનું છે. ને ત્યાં વ્યક્તિગત રૂપે ભગવાનની સેવા આપણે ત્યાં જઈએ છીએ તો આપણને શરીર આધ્યાત્મિક શરીર મળે છે આપણને. અને આમ જેને કહેવાય ને કે સાક્ષાત ભગવાનની સેવા કરવાનો મોકો મળે છે આપણને. આ ગોપ બાળકો ગોપીઓ બધા કેવી ભગવાનની કેવી સરસ સેવા કરે છે ને કેવી અનન્ય ભક્તિ કરી હશે ત્યારે ભગવાનને પામી શક્યા હશે. તો આ સનાતન ધામને આપણો જે ટાર્ગેટ આપણે ગોલોક ધામમાં જોયો તો ગોલોક ચાર્ટમાં કે આપણે ભગવાનને પામવાના છીએ ને સનાતન ધામ સુધી પહોંચવાનું છે. ભગવાને કીધું હવે ભગવાન જે છે 3 કન્ડિશન આપે છે આપણને કે આ કેવી રીતે તમે મારા સુધી પહોંચી શકશો અને કેવી રીતે દિવ્ય પ્રેમને મારો પામશો. તો ભગવાને અહીંયા 3 કન્ડિશન મૂકી છે કે વિત રાગ ભય ક્રોધ. રાગ એટલે આસક્તિ. તો આસક્તિ એટલે શું? તો આસક્તિ એટલે ભૌતિક ઈચ્છાઓની જે આસક્તિ થાય છે આપણને એમાંથી મુક્ત થવાનું છે. એ પછી ભયથી મુક્ત થવાનું છે. જ્યારે આપણને ભગવાન ઉપર ટ્રસ્ટ વિશ્વાસ બેસશે કે નહીં ભગવાન મારો છે અને મને જે પણ મારું કરશે એ બધું બરાબર કરશે, અને જેને કહેવાય કે એ ટ્રસ્ટ જ્યાં સુધી નહીં આવે, વિશ્વાસ સુધી નહીં બેસે ત્યાં સુધી આપણે ઓલવેઝ ભયમાં જ જીવતા રહીશું.
આપણે આ બી બહુ જેને કહેવાય ને કે ભય, આ ધૃતરાષ્ટ્રને ભય કેમ લાગ્યો છે, કેવા ભય પામ્યા છે કે જેને કહેવાય ને કે ભાઈ એમની આ શંકાઓ જે છે, એમને ખોટું કામ કર્યું છે, એમના પુત્રોની કપટ નીતિને પ્રોત્સાહન આપ્યું છે, અને ઓલવેઝ છે ને જ્યારે પણ આપણે ભયમાં ક્યારે આવીએ કે જ્યારે ખોટું કામ કરતા હોઈએ ત્યારે ઓલવેઝ ભય લાગતો હોય છે. તો આ ભય જે છે, ઇવન દૈવી અને આસુરી ગુણો, એટલે કે 16મા અધ્યાયમાં ભગવાને પહેલા જ અભયમ સત્વ સંશુદ્ધિ, અભય નિર્ભયતાને જેને કહેવાય કે પહેલું મૂક્યો છે. દૈવી ગુણોમાં પહેલો ગુણ જે છે નિર્ભયતા. અને નિર્ભયતા એટલે શું કે ભગવાન ઉપરનો જેને કહેવાય ને કે ટ્રસ્ટ, વિશ્વાસ, કે એ આવશે તો આ ભયને આપણે ભયથી મુક્ત થઈ શકીશું. એ પછી ક્રોધ. તો ક્રોધ તો આપણને બધાને ખબર છે કે આપણે ક્રોધ આવે અને ક્રોધમાં, ગુસ્સામાં આપણે રોંગ ડિસિઝન ઘણીવાર લઈ લેતા હોઈએ છીએ. તો આ ક્રોધ જે છે એ કોઈ ખૂબ ખરાબ ચીજ છે. તો આપણે જેને કહેવાય ને જોયું હતું કે મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો એ કામના નિવાસસ્થાનો છે. કામ એટલે ઈચ્છા. તો આ ભૌતિક ઈચ્છાઓની આસક્તિથી મુક્ત થવાનું છે, ભયથી અને ક્રોધથી મુક્ત થવાનું છે, ભગવાને કીધું. અને આ મારામાં સંપૂર્ણ રીતે લઈને થઈને, મારું શરણ લઈને, અને ભગવાને શું કીધું, અનેક મનુષ્યો ભૂતકાળમાં મારા વિશેના જ્ઞાનથી પવિત્ર થયા છે, અને એ રીતે તેઓ બધા મારા દિવ્ય પ્રેમને પામ્યા છે. એટલે એક રીતે અહીંયા ભગવાન એ પણ કહી રહ્યા છે કે ભાઈ જે સૂર્યદેવ જે છે, કે અનેક ઋષિઓ અને મહાત્માઓ જે છે, આ જ્ઞાન લઈ અને પવિત્ર થયા છે અને મારા દિવ્ય પ્રેમને પામ્યા છે. તો એક રીતે આ પણ આપણને ભગવાન અહીંયા સમજાવી રહ્યા છે કે એટલે આ 3 જે કન્ડિશન આપી ભગવાન કે છે, ભૂતકાળમાં પણ રાજર્ષિઓ, મહર્ષિઓ, મહાત્માઓ વગેરે મારા દિવ્ય પ્રેમને પામ્યા છે અને આધ્યાત્મિક જગતમાં પ્રવેશ પામ્યા છે. તો આ જેને કહેવાય કે રાગ એટલે કે ભૌતિક જીવન પ્રત્યે મજબૂત જોડાણ અને આધ્યાત્મિક જીવનની બેદરકારી તરફ દોરી જાય છે. રાગ એટલે આસક્તિ. ભય તો ખૂબ જેને કહેવાય કે ખરાબ છે. તો આ આપણે જેને કહેવાય કે ભય અને ક્રોધથી મુક્ત થવાનું છે. ક્રોધ જે છે જીવનની હતાશા લાવે છે. તમો ગુણમાં આપણે જેને કહેવાય કે સરી જઈએ છીએ, અને નિરાશા, ક્રોધ આવે ત્યારે બુદ્ધિ નષ્ટ પામે છે, અને બુદ્ધિ નષ્ટ પામે એટલે આપણે પતન થઈએ છીએ. ક્રોધ આવે એટલે આપણી સ્મૃતિ ઓછી થાય, યાદ શક્તિ ઘટે એટલે બુદ્ધિ નષ્ટ થાય, અને બુદ્ધિ નષ્ટ થાય એટલે જેને કહેવાય કે આપણું પતન થાય. અને આ રીતે જેને કહેવાય કે માણસ ડિપ્રેશનમાં, અત્યારે જે બધા રોગો અને જેને કહેવાય કે સ્ટ્રેસ, એન્ઝાયટી ને ઇનસિક્યોરિટી ને બધું કેમ વધવાનું કારણ શું છે? તો આ જેને કહેવાય કે આસક્તિ, એટલે આપણે ભૌતિક ઈચ્છાઓની માંથી મુક્ત થઈ અને ભગવાનમાં મન એકાગ્ર કરવાનું છે. આખી ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે ને એ આના ઉપર જ છે. તો ભગવાનને યાદ કરી અને ભગવાન કહે છે અહીંયા કે અનેક વ્યક્તિઓ શુદ્ધ થઈ ગયા છે અને ભગવાનનો પ્રેમને પ્રાપ્ત કર્યો છે. ભગવાન એવું કહી રહ્યા છે. ને કૃષ્ણ ભગવાનનું શરણ આપણે લઈશું અને આ ગુણાતીત પ્રેમ પામવાની ઈચ્છા સિવાયના ઉદ્દેશ્યથી તો શું થાય? હવે ભગવાન જે છે એ સમજાવશે 11 થી 15 શ્લોકમાં કે આ ભગવાનનું શરણ આપણે લેતા નથી તો આપણે કઈ દશામાં જઈએ છીએ. 11મો શ્લોક છે. ભગવાન કે છે જે ભાવથી બધા લોકો મારું શરણ આશ્રય ગ્રહણ કરે છે એના અનુરૂપ હું તેઓને ફળ આપું છું. હે પાર્થ, પ્રત્યેક વ્યક્તિ સર્વ પ્રકારે મારા માર્ગને અનુસરે છે. એ યથા મામ પ્રપદ્યંતે. પ્રપદ્યંતે શબ્દ જે છે જેને કહેવાય ને કે ઘણી વાર આ ભગવદ્ ગીતામાં આવેલો છે. પ્રપદ્યંતે એટલે શરણાગતિ લેવી. તો એ યથા મામ, જેઓ જેવી રીતે મને શરણાગત થાય છે તેવી રીતે હું એમને ફળ આપું છું, ભગવાન કે છે. તો આપણે ભૌતિક જગતમાં આપણે જેને કહેવાય ને કે આપણે આ ચિત્રમાં જોઈ રહ્યા છીએ કે જો યશોદા માતા જે છે વાત્સલ્ય ભાવથી ભગવાનની ભક્તિ સેવા કરે છે. એ પછી આ ગોપીઓ જે છે માધુર્ય રસમાં ભગવાનની ભક્તિ કરે છે. તો અલગ અલગ રીતે ભગવાનની ભક્તિ થતી હોય છે. શાંત રસ, સાખ્ય રસ, વાત્સલ્ય ભાવ, દાસ્ય ભાવ, માધુર્ય ભાવ. તો આપણે ભગવાનને શરણાગત તો થવાનું જ છે. શરૂઆત આપણે શાંત રસથી કરવાની છે. શાંત રસ એટલે કે આપણે મહામંત્રના જપ કરીએ, એ પછી આપણે ભગવાનની ભક્તિ સેવા કરીએ, પણ એટલે એમાં
જેને કહેવાય ને કે કોઈ એવો ભાવ નથી હોતો, બસ હું ભગવાનનો ભક્ત છું એટલો ભાવ આપણે રાખી અને ભગવાનની જે આપણે સેવા પૂજા અર્ચના નવદા ભક્તિ દ્વારા આપણે ભગવાનનું નામ જાપ સ્મરણ કરીએ તો એ શાંત રસ કહેવાય. એ પછી જેવાય કે સાખ્ય રસ, તો ભાઈ આપણે કેવું મિત્ર કે ભાઈ હા હું એને બહુ સરસ રીતે ઓળખું છું અને આ જે ભાવ હોય મિત્ર ભાવ, તો એ સાખ્ય રસ. અર્જુનજી જે છે સાખ્ય રસમાં ભગવાનની ભક્તિ કરે છે. વાત્સલ્ય ભાવ તો યશોદા માતા જેવું, તો આપણે અત્યારે પણ જેને કહેવાય કે મારો લાલો અને મારા લાલાને તો આ ભાવે ને આ ન ભાવે ને, આપણે આમ જેને કહેવાય ને કે વાત્સલ્ય ભાવ આપણે આવે. તો ઘણા એવા આપણા ગુજરાતી ઘરોમાં આપણે લાલનનું પણ જેને કહેવાય કે પૂજા અર્ચના થતી હોય છે. તો એ વાત્સલ્ય ભાવ. દાસ્ય ભાવ જે છે, હનુમાનજી જે છે એને દાસ્ય ભાવમાં ભગવાનની સેવા કરેલી છે. માધુર્ય ભાવ, તો આજે ગોપીઓ જે છે તો એ કે ભાઈ મારા પ્રાણનાથ, અને એ રીતે ભગવાનની ભક્તિ કરતા હોય છે માધુર્ય ભાવમાં. અને માધુર્ય ભાવ તો જેને કહેવાય ને કે એકદમ ટોપમોસ્ટ હાઈએસ્ટ, જેને એ આપણને જ્યારે ગોલોકધામમાં આપણે વૃંદાવન ગોલોકધામ આપણે ગોલોક ચાટમાં જોયું તો ભગવાનનું ઘર જે છે માધુર્ય ભાવે બિરાજમાન થતા હોય છે. ભગવાન એમના ઘરે રાધાજી સાથે બિરાજમાન છે. અને જેને કહેવાય ને કે એકદમ જેને કહેવાય કે એકદમ ઇઝી ગોઈંગ એમના ઘરમાં કેવી રીતે રહે છે ભગવાન, એકદમ આપણે ઘરમાં આપણા ઘરમાં આપણે કેવી રીતે રહેતા હોય કે કેઝ્યુઅલ કપડામાં ફરતા હોઈએ ને એ રીતે, તો ભગવાન ને ત્યાં માધુર્ય ભાવમાં સેવા થતી હોય છે. અને આ ગોપી રાધાજી જે છે માધુર્ય ભાવમાં ભગવાનની ભક્તિ કરે છે. તો આ શાંત બધા રસો જે છે, જેવા ભાવથી આપણે ભગવાનનું શરણ લઈએ છીએ એવી રીતે ફળ આપણને ભગવાન આપે છે. અને પ્રત્યેક વ્યક્તિ સર્વ પ્રકારે મારા માર્ગને અનુસરે છે. તો આપણે ભગવાન જે આપણે બધા જે છે ને એ સકામ કર્મીજનો કહેવાઈએ, તો ભગવાનને આપણે એમના નિયત કાર્યોના વાંછિત ફળ આપે છે ભગવાન. તો આપણે જેને કહેવાય ને કે આપણે સત્વ ગુણમાંથી પણ શુદ્ધ સત્વમાં આવવાનું છે. આપણે પ્રકૃતિના ગુણો અધ્યાયમાં પણ આ બધું સરસ રીતે સમજીશું. ભલે આપણે સકામ કર્મી હોય, નિષ્કામ કર્મી હોઈએ કે કોઈ પણ આપણે સ્વભાવ વાળા હોઈએ, પણ એકવાર ભક્તિ સ્ટાર્ટ કરવા માટે આપણે આગળ આવવાનું છે. ભક્તિ તો ભગવાનની જ્યાં સુધી ભક્તિ સેવામાં જો નહીં પરોવાઈએ ત્યાં સુધી ગમે તેટલું જ્ઞાન લઈશું, આપણે સારા કર્મો કરીશું, ભગવાનના કર્મ કરીશું, પણ જેને કહેવાય કે ભક્તિ સેવા, ભગવાનની ભક્તિ સેવામાં જો નહીં આવીએ આગળ, તો જે જ્ઞાન પણ જે છે એ પણ નકામું છે, વ્યર્થ છે. આપણું ગમે તેટલું જ્ઞાન લઈશું ને તો પણ થોડો ટાઈમ થશે ને તો એને પાછું ભૂલી જઈએ છીએ. પણ આ ભગવાનની ભક્તિમય સેવા જે છે એ કેવી છે કે આપણને જન્મો જન્મ આપણી સાથે ભગવાનની આવવાની છે, શાશ્વત એટર્નલ છે. તો દરેક વ્યક્તિ જે છે કૃષ્ણ તેના અભિવ્યક્તિના વિવિધ પાસાઓમાં શોધી રહ્યો છે. કૃષ્ણ દરેકના સાક્ષાત્કારનો વિષય છે. તો આત્મ સાક્ષાત્કાર એટલે શું? તો આપણે પરમાત્માની પ્રાપ્તિ કરવાની છે. ભગવાને કીધું હું યુગે યુગે હું અવતરું છું, પણ આપણે એવા જન્મોમાં હોઈશું, અનેક જન્મો થશે આપણા કર્મો અનુસાર, પણ ભગવાન આવીને જતા રહેશે તો આપણને ખબર પણ નહીં પડે. કદાચ આપણે હોઈશું નહીં હોઈએ એ જન્મમાં, તો આપણે જેને કહેવાય ને કે ખબર જ નથી, પણ આપણે આપણી અંદર ભગવાનને શોધવાના છે અને પરમાત્માની પ્રાપ્તિ કરવાની છે. અને આપણે આ 3 તબક્કાઓ પણ જોયેલા, બ્રહ્મ, પરમાત્મા અને ભગવાનના તબક્કાઓ જોયેલા. તો આપણે બ્રહ્મ અને બ્રહ્મામાં એટલે કેવું કે શૂન્યમાં ભળી જવાનું, પણ એમાં ખાલી શાશ્વતતા છે. એ પછી પરમાત્માને પણ જો આપણે પરમાત્માની અનુભૂતિ પણ કરીએ છીએ તો પણ એમાં સત અને ચિત્ત એટલે કે જ્ઞાનનો અનુભવ થાય છે. સત અને ચિત્ત એટલે 2 વસ્તુનો અનુભવ થાય છે. અને આપણે એ સૂર્યનું દ્રષ્ટાંત દ્વારા પણ લેવલ 1 માં સમજી ગયા છે. પરંતુ જે આ ભગવાન કૃષ્ણનું જે અનુભૂતિ છે, ભગવાનને પામવાની જે અનુભૂતિ જે છે એ ઓનલી એન્ડ ઓનલી ભક્તને જ થતી હોય છે. તો આ ખૂબ જરૂરી છે, ભક્ત બનવું. અર્જુનની જેમ અનન્ય ભક્તિમાં આપણે આવવું એ ખૂબ જરૂરી છે. કુંતી માતાને પણ ભગવાન વારે વારે યાદ કરે છે કે કુંતી માતા પણ ભગવાનના અનન્ય ભક્ત હતા. તો શુદ્ધ ભક્તો જ ભગવાનને જાણી શકે છે. તો આ રીતે ભગવાન કૃષ્ણને જાણવા એટલે આપણે જેને કહેવાય ને કે આપણે પોતાની જાતને જાણવી, પરમાત્માની અનુભૂતિ, ભગવાનની અનુભૂતિ આપણે આપણા કરવાની છે.
તો આ ભગવાને કીધું કે હું યુગે યુગે આવીશ, પણ એ આવીને જતા પણ રહેશે તો પણ આપણને ખબર પડશે નહીં. હવે ભગવાન કે છે આ લોકમાં મનુષ્યો તેમના સકામ કર્મોમાં સફળતા ઈચ્છતા હોય છે અને તેથી તેઓ દેવતાઓને પૂજે છે, કેમ કે મનુષ્ય લોકમાં તેમને સકામ કર્મોના ફળ જલ્દી મળે છે. તો હવે આ શ્લોક દ્વારા ભગવાન આપણને કહી રહ્યા છીએ કે એકચ્યુઅલી જે આપણે દેવતાઓને પણ આપણે જોયા હતા, બીજા અધ્યાયમાં આપણે જોઈ ગયા, ત્રીજા અધ્યાયમાં આપણે જોયું કે દેવતાઓને ભગવાને જેને કહેવાય ને કે હાઈ મિનિસ્ટ્રી આપેલી છે, બધી અલગ અલગ મિનિસ્ટ્રી આપેલી છે, અને આ મિનિસ્ટ્રીની સેવા કરી અને આ ભગવાનની સેવા કરી રહ્યા છે દેવતાઓ. તો આ લોકમાં મનુષ્યો તેમના સકામ કર્મોમાં સફળતા ઈચ્છતા હોય છે, તેઓ દેવતાઓને પૂજે છે, અને કેમ કે મનુષ્ય લોકમાં તેમને સકામ કર્મોના ફળ જલ્દી મળે છે. તો આપણે બધા જે છીએ એ ફળની ઈચ્છા રાખતા હોઈએ છીએ, એટલે આપણે જેને કહેવાય કે દેવતા, આપણે જાણ્યું હતું કે આપણે ઝાડના મૂળમાં પાણી આપવાનું છે. આપણે ભગવાન કૃષ્ણને દેવતાઓ, આપણે ભગવાન કૃષ્ણને જેને કહેવાય કે દેવતાઓને પણ કૃષ્ણ દ્વારા જ આ કૃપા આપણને દેવતાઓ દ્વારા મળતી હોય છે, કેમ કે દેવતાઓ પણ ભગવાનના ભક્ત છે અને ભગવાનની જ સેવા કરી રહ્યા છે. તો આ કૃપા પણ ભગવાન આપણને જે પણ સુખ દ્રવ્યની જે પ્રાપ્તિ થાય છે કે ભક્તિની પ્રાપ્તિ થાય છે, એ ભગવાન કૃષ્ણ દ્વારા જ થતી હોય છે. તો અને દેવતાઓ પણ આપણી પૂર્તિ કરે છે, આપણી જરૂરિયાતોની પૂર્તિ કરે છે. એટલા માટે જેને કહેવાય કે આપણે ત્યાગનું એક ચક્ર પણ જોયેલું કે સૂર્ય, ચંદ્ર અને ઇન્દ્ર વરસાદની, જેને કહેવાય ને કે વરસાદની પ્રાધાન્ય કરતા હોય છે. વરસાદ ભગવાન ઇન્દ્ર દ્વારા જેને કહેવાય કે નિયંત્રણમાં છે. તો અને વરસાદ દ્વારા જેને કહેવાય કે અન્ન પાકે છે, એ અન્ન દ્વારા આપણું શરીર પોષણ પામે છે. અને આ વરસાદ શેના દ્વારા આવે છે? યજ્ઞ દ્વારા. તો યજ્ઞ જે છે એ આપણે કયો યજ્ઞ કરવાનો છે? યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી. તો એ યજ્ઞ દ્વારા વરસાદ આવે છે, અને આ યજ્ઞ દ્વારા દેવતાઓ પ્રસન્ન થતા હોય છે, અને એના માટે થઈ અને પછી દેવતાઓ જે છે આપણી જરૂરિયાતોની પૂર્તિ કરતા હોય છે, કે જે કુદરતી પેદાશો છે કે અન્ય ધન, ધાન્ય, ફળ, ફ્રૂટ, એટલે એ બધાનું જેને કહેવાય કે એના દ્વારા આપણે પાછું પોષણ લઈએ છીએ. તો આ જે છે આખું ત્યાગનું ચક્ર છે. અને આ ભગવાન જે કહેવાય કે ભગવાનની કૃપા પણ ઓલવેઝ દેવતાઓ દ્વારા આવતી હોય છે આપણી ઉપર. હવે આ દેવતાઓ અને ભગવાનનો પણ એક તફાવત આપણે સમજવાનું છે અહીંયા, કે દેવતા હંમેશા આજ્ઞાકારી સેવકો તરીકે પુરુષોત્તમની પૂજા કરે છે, અને પુરુષોત્તમ દ્વારા બનાવવા. હવે દેવતાઓ જે છે ભગવાનના, આપણે જેને કહેવાય કે ઘણા લોકો એવું માનતા હોય છે કે ભાઈ દેવતાઓ જે છે ભગવાનના વિભિન્ન રૂપો છે, પણ અહીંયા ઈશ્વર ભગવાનના અંશ છીએ. આપણે જેમ કેવું ભગવાનના આપણે અંશ છીએ, એવી રીતે દેવતાઓ પણ ભગવાનના અંશ છે, પણ એ જેને કહેવાય ને કે હાયર કેટેગરીમાં આવે, ઉચ્ચ જીવો આવે. તો આપણે બધા દેવતાઓને પણ નમન, વંદનીય છે બધા દેવતાઓ. પણ આપણે જેને કહેવાય ને કે અહીંયા બ્રહ્માંડની બાબતોનું સંચાલન કરવા માટે શક્તિના દરજ્જા આપવામાં આવ્યા છે દેવતાઓને. આપણે વાત થઈ ને કે ભાઈ જેવી રીતે વડાપ્રધાન હોય, હવે કેવા અલગ અલગ ખાતાઓ આપેલા હોય, બધા મિનિસ્ટ્રી આપેલી હોય, શિક્ષણ ખાતું છે, હેલ્થ મિનિસ્ટ્રી હોય, ડિફેન્સ ખાતું હોય. તો એ રીતે ભગવાને પણ અલગ અલગ, ભગવાનની સરકાર ચાલી રહી છે, અને એમાં ભગવાને દેવતાઓને બધું આ જેને કહેવાય ને કે મિનિસ્ટ્રી આપેલી છે. અને પુરુષોત્તમની ઈચ્છાને, દેવતાઓ પણ પુરુષોત્તમની ઈચ્છાને આધીન હોય છે. તો અને દેવતાઓ પણ ભૌતિક શરીર, તેથી જન્મ, વૃદ્ધાવસ્થા, રોગ અને મૃત્યુને આધીન હોય છે. બ્રહ્માને પણ જેને કહેવાય કે જન્મ મૃત્યુમાંથી પસાર થવું પડે છે. તો આ બ્રહ્માજી છે, શિવજી છે, એ બધા ભગવાનનું ધ્યાન કરતા હોય છે. જુદા જુદા વિસ્તાર માટે 3 ભૌતિક ગુણોના પ્રભાવ હેઠળ આવે છે. તો આપણે જોયું કે શિવજી જે છે એ તમોગુણનું પ્રાધાન્ય કરે છે, બ્રહ્માજી જે છે રજોગુણનું પ્રાધાન્ય કરે છે, અને ભગવાન છે એ સત્વગુણી, એટલે આપણા પાલન કરતા છે. અને કૃષ્ણ ભગવાન જે છે સર્વોચ્ચ વ્યક્તિ છે અને અત્યંત પૂજનીય છે, ભૌતિક સર્જનથી પણ ઉપર છે. આ બધું જે સર્જન, આ પ્રકૃતિ જે છે ભગવાન છે, એ બધાના કંટ્રોલર છે. આપણે એક શ્લોક જોયો હતો, શાંતિ ફોર્મ્યુલા જોઈ હતી, આપણે વારે વારે વાગોળીએ છીએ, હરે કૃષ્ણ. કોણ કહેશે શાંતિ ફોર્મ્યુલા? લેવલ 1 માં પણ આપણે વારે વારે વાગોળીએ છીએ એ શાંતિ ફોર્મ્યુલાને. 5.29 શ્લોક ભગવાને કીધું છે, ખૂબ સુંદર શ્લોક છે. હરે કૃષ્ણ. કોણ કહેશે?
શાંતિ ફોર્મ્યુલા. હરે કૃષ્ણ. કોઈને યાદ છે 5.29? કોઈની પાસે ગીતા હોય તો ખોલો 5.29. તો ભગવાને કીધું ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુહૃદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મૂર્છતિ. ભગવાને કીધું સર્વલોકના મહેશ્વર કોણ છે? ભગવાન. ભોક્તારમ યજ્ઞ તપસામ, ભોક્તા એટલે ભોગવનાર, અને બધા યજ્ઞોનો સ્વામી અલ્ટિમેટ એન્જોયર કોણ છે? ભગવાન છે. તો આ ભગવાન અને દેવતાઓ વચ્ચેનો આ તફાવત છે. સંપૂર્ણપણે આધ્યાત્મિક શરીર જન્મ મૃત્યુ વૃદ્ધાવસ્થા અને રોગ આવતું નથી ભગવાનને. ભગવાનનું શરીર જે છે આધ્યાત્મિક શરીર છે. ભગવાન આપણું જે છે 3 ભૌતિક ગુણોના પ્રભાવથી સંપૂર્ણપણે બહાર છે. ભગવાન જે છે ભૌતિક ગુણોથી પણ પરે છે, ઉપર છે. અને ભગવાન જે આ ભૌતિક ગુણોથી ભગવાન આ ધરાતલ ઉપર આવે, ભગવાન અવતાર લે, પણ તે છતાં પણ જેને કહેવાય કે આ ભૌતિક ગુણો ભગવાનના કોઈ કર્મના બંધનો જે છે ભગવાનને કાંઈ લાગતું વળગતું નથી. એટલે ભગવાનને નિર્ગુણ કયા છે. એટલા માટે ભગવાનને નિર્ગુણ કયા છે. એટલે એવી સમજવાની ભૂલ નહીં કરવાની કે નિર્ગુણ એટલે ગુણ વગરના. પણ ભગવાન જે છે ભૌતિક ગુણના પ્રભાવની આ સંપૂર્ણપણે બહાર છે. એટલા માટે ભગવાનને નિર્ગુણ કયા છે. શાશ્વતપણે એ જ સર્વોચ્ચ સ્વામી છે, બધા યજ્ઞોના સ્વામી, સુપ્રીમ કંટ્રોલર, પ્રકૃતિના અધિષ્ઠાતા, એન્જોયર. સુપ્રીમ એન્જોયર કોણ છે? ભગવાન છે. તો આ દેવતાઓ અને કૃષ્ણ વચ્ચે આ તફાવત છે. 13મો શ્લોક જે છે ભૌતિક પ્રકૃતિના 3 ગુણો તથા તેમની સાથે સંકળાયેલા કર્મ અનુસાર માનવ સમાજના 4 વર્ણોની રચના મેં કરી છે. તો ભગવાને આ જેને કહેવાય કે આ જ્ઞાન સમાજમાં કાયદો વ્યવસ્થા બધું જળવાય એના માટે ભગવાને જેને કહેવાય ને કે આ 4 વર્ણોની સ્થાપના કરી હતી ભગવાને. કયા વર્ણો? કે ભાઈ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શુદ્ર. તો બ્રાહ્મણ એટલે કે ભાઈ જે વેદોના જ્ઞાતા હોય, શાસ્ત્રોનું જ્ઞાન હોય, જે કૃષ્ણને જાણતા હોય એને બ્રાહ્મણ કહેવાય. તો આપણે આ ખૂબ જેને કહેવાય ને કે બ્રાહ્મણ એટલે આપણી વ્યાખ્યા બ્રાહ્મણની કેવી હોય કે આજે પંડિત આવે ને પૂજા પાઠ કરાવે એને આપણે બ્રાહ્મણ કહેતા હોઈએ છીએ. પણ ભગવાનની બધી વ્યાખ્યાઓ અલગ છે. તો જેને કહેવાય ને કે વેદોનું શાસ્ત્રોનું જ્ઞાન હોય અને બુદ્ધિમાન મનુષ્ય હોય એને બ્રાહ્મણ કહેવાય. કે સત્વગુણી હોય, સત્વગુણ પ્રધાન મનુષ્ય હોય એને બ્રાહ્મણ કહેવાય. બીજો વર્ગ જે છે ક્ષત્રિય, એટલે ક્ષત્રિય એટલે શાસન કરતા, એટલે કે પ્રજાનું રક્ષણ કરનારા. એ પછી આવે છે વૈશ્ય એટલે વેપારી પ્રજા, અને શુદ્ર એટલે કે ભાઈ શ્રમિક વર્ગ, કે જેને કહેવાય કે શ્રમિક વર્ગ એટલે કે આ ગુણો અને કર્મ અનુસાર ભગવાને આ વ્યવસ્થા કરેલી છે. ચાતુર્વર્ણ્ય મયા સૃષ્ટમ, ભગવાને ગુણ કર્મ વિભાગશઃ, ભગવાને આ વ્યવસ્થા શેના માટે કરેલી કે આ જેને કહેવાય કે આ વ્યવસ્થા દ્વારા આ ભગવાન મનુષ્ય જે છે આ ભગવાનને પામવાની જેને કહેવાય કે વ્યવસ્થા જળવાય, આ પ્રજાનું રક્ષણ થાય એના માટે આ રીતે. આપણે તો અત્યારે કેવું જાતિ ને ધર્મ અને ભેદ કેટલું બધું જેને કહેવાય કે આ બધું અપભ્રંશ થઈ અને આપણે તો કેવું આ બધું જે અત્યારે કળિયુગમાં તો કેવું ચાલી રહ્યું છે કે ભાઈ આપણે બધા સનાતન ધર્મીઓ છે. ભગવાને આ વ્યવસ્થા આ સમાજમાં કાયદો અને વ્યવસ્થા જળવાય એના માટે આ ભગવાને આ વર્ણની રચના કરેલી. પણ અત્યારે જેને કહેવાય ને કે અપભ્રંશ થઈ અને બધા ધર્મ ભેદ ને જાતિ ભેદ ને બધું કેવું છૂત અછૂત ને બધા આ બધું થઈ ગયું છે. પણ ભગવાન શું કહે છે કે હું આ વ્યવસ્થાનો સ્રષ્ટા છું, તેમ છતાં અધિકારી હોવાથી હું અકર્તા છું એમ જાણ. તો ભગવાન છે એ માનવ સમાજની આ 4 વર્ણોની વ્યવસ્થાથી પરે છે. ભગવાને જ કરેલી છે. મનુષ્ય પણ જાતિ ધર્મ રાષ્ટ્ર કે જીવ યોનિના વિભાગોની દ્રષ્ટિએ આપણે જોઈએ તો પણ આ 4 વર્ણની વ્યવસ્થાથી પરે છે. ભગવાનને આ કોઈ વ્યવસ્થાની કે 3 ગુણો કોઈ કર્મના બંધનો લાગતા નથી. તો આ રીતે આપણે જોવું જોઈએ કે ભાઈ આ વર્ણાશ્રમની વ્યવસ્થા પણ ભગવાને સમાજમાં કાયદો વ્યવસ્થા જળવાય એના માટે કરેલી હતી. ભગવાન કૃષ્ણ આમાંના કોઈ પણ વર્ગના નથી, કારણ કે તેઓ સર્જક છે અને શરતી. આપણે જેમ કહેવાય કે ભાઈ કોઈ રાજ્યમાં રાજા જે છે એને કોઈ દંડ કે એ ભોગવવું પડતું નથી. અને પહેલાના રાજાઓ પણ એવા હતા અને જેને કહેવાય ને કે રાજર્ષિઓ કહેવાતા, અને પ્રજાનું રક્ષણ પણ આ જ્ઞાન દ્વારા, આ યોગના જ્ઞાન દ્વારા કરતા. અને આ રીતે તો પછી
બ્રાહ્મણ એટલે કે ભલાઈની પ્રણાલી, અને ક્ષત્રિય એટલે કેવો જુસ્સા વાળો હોય કે પ્રજાનું રક્ષણ કરવા વાળો. અર્જુનજી જે છે એ ક્ષત્રિય હતા, અને એટલે ભગવાન એમને સમજાવે છે અહીંયા કે ભાઈ તારા ક્ષત્રિય ધર્મનું તું પાલન કર. ભગવાન એને ભાગવા નથી દેતા કે ભાઈ તારા સ્વધર્મનું પાલન કરવું. ત્રીજા અધ્યાયમાં પણ ભગવાને કહી દીધું કે સ્વધર્મનું પાલન કરવું કેટલું જરૂરી છે. અને જેને કહેવાય કે વૈશ્ય જુસ્સાની પ્રણાલી અને અજ્ઞાનતાની પ્રણાલી. શુદ્ર એટલે શ્રમિક વર્ગ કે ભાઈ ખાવું પીવું ઊંઘવું અને જેને કહેવાય સ્વરક્ષણ અને મૈથુન, એ તો બધું પશુઓ પણ કરતા હોય છે. એ બધું તમો ગુણમાં આવે. તો એ તમો ગુણ જે છે ખૂબ ખરાબ છે. તો આપણે એ પશુતાથી ઉપર આવવાનું છે. આપણે આ કેટેગરીમાં આવવાનું નથી. ભૌતિક ઈચ્છા અને સીધી કૃષ્ણની નજીક જો પહોંચવું હોય તો આ કૃષ્ણ ભાવનામૃત છે એ શુદ્ધિકરણની પ્રક્રિયા છે. તો એ આપણે ખૂબ જાણવું જોઈએ. અને જે વૈષ્ણવ કોને કહેવાય, તો એ બ્રાહ્મણ કરતા પણ ઊંચું સ્થાન, કે જે ટોટલી જેને કહેવાય કે અનન્ય ભક્તિમાં આવી ગયો છે એ મનુષ્ય, અને જેને કહેવાય કે એને કોઈ કાર્યમાં ભગવાન સિવાય કઈ દેખાતું જ નથી, તો એને વૈષ્ણવ કહેવાય. આપણે તો વૈષ્ણવ એટલે એની પણ આખી જેને કહેવાય કે વ્યાખ્યા ચેન્જ થઈ ગઈ છે. વૈષ્ણવ શિવજી જે છે વૈષ્ણવા નામ યથાશંભો, ભગવાન શિવ જે છે એ વૈષ્ણવ છે. પહેલા વૈષ્ણવ છે એ શિવજી છે. અને કેટલી કહેવાય કે જેને કહેવાય ને કે ભગવાનની અનન્ય ભક્તિ કરતા હોય છે. ભગવાન જે શિવજી છે ધ્યાનમાં બેસીને કોનું ધ્યાન કરતા હોય છે, તો ભગવાન શિવનું. તો અને ભગવાનને પણ શિવજી એટલા જ જેને કહેવાય ને કે એમના એ શિવજી ઉપર ભગવાનને પણ એટલો જ જેને કહેવાય કે અહોભાવ છે. તો આ રીતે હરિ અને હર એ બે એક જ છે. ભગવાનનો જેને કહેવાય ગુણા અવતાર છે શિવજી, અને તમો ગુણનું પ્રાધાન્ય કરે છે. તમો ગુણી જીવ જે છે એને સુધારવાનો કોન્ટ્રાક્ટ જે છે એ ભગવાન શિવજીએ લીધેલો છે. એ તમો ગુણ વિષનું પાન કર્યું. જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે પણ શિવજીએ વિષ પાન કરેલું છે. કેમ કે જેને કહેવાય કે આ વિષ જો આ જગતમાં ફેલાઈ જાય તો જેને કહેવાય ને કે વિનાશ થઈ જતે. એટલે આ સમુદ્ર મંથન જ્યારે થયું ત્યારે વિષ નીકળ્યું, તો એ વિષનું પાન પણ શિવજીએ કરેલું છે. કેમ કે ભગવાનના ભક્ત હતા અને સૃષ્ટિનું જેને કહેવાય કે રક્ષણ કરેલું છે વિષથી. ખૂબ સરસ જેને કહેવાય કે ભાગવતમમાં આ બધી કથા આપેલી છે, અને આપણે શાસ્ત્રોનું વાંચન કરવું જોઈએ. તો 14મો જે શ્લોક છે, મારા પર કોઈ કર્મનો પ્રભાવ પડતો નથી. હું કર્મ ફળની કામના કરું છું. જે મારા સંબંધે આ સત્યને જાણે છે તે પણ કર્મના ફળોના પાશમાં નથી બંધાતા. તો ભગવાન અહીંયા કહે છે જ્યારે પણ આ ધરાતલ પર પણ આવ્યા ત્યારે પણ ભગવાન જે છે કોઈ કર્મના બંધનમાં આવતા નથી. અને ભગવાનને કોઈ ફળની પણ કામના ભગવાને તો કીધું હું કોઈનો પક્ષપાત કરતો નથી. ગમે તેવો પાપી મનુષ્ય હોય ને તે છતાં પણ ભગવાન એને કોઈ દિવસ ભૂખે સુવાડતા નથી. ભગવાન સૂર્યપ્રકાશ, ઓક્સિજન ને કેટલું બધું ફ્રી આપ્યું છે ભગવાને, પણ આપણને જેને કહેવાય ને કે બધાની વેલ્યુ નથી હોતી. એટલા માટે તો ભગવાનને આપણે ભોગ ધરાવીને આપણે પ્રસાદ ધરવા, બધું જે છે ભગવાનની માલિકીનું છે. આપણે જ્યાં રહી રહ્યા છીએ ભૌતિક જગત, અને ભગવાને કેટલી સરસ બધી વ્યવસ્થા આપણા માટે કે ભાઈ મારા બાળકોને તકલીફ ન પડે એના માટે કેટલી વ્યવસ્થા કરી છે ભગવાને. અને તો એટલા માટે ભગવાનને જેને કહેવાય ને કે આપણી ફરજ બને છે કે આપણે ભગવાનને ભોગ ધરાવીને પ્રસાદનું ગ્રહણ કરવું જોઈએ. આપણે મહામંત્રના જાપ કરવા જોઈએ, ભગવદ્ ગીતા વાંચવી જોઈએ, તો આ અજ્ઞાનમાંથી આપણે બહાર આવી શકીશું. તો ભગવાન જે છે કર્મના ફળોના પાશમાં નથી બંધાતા, એટલે ભગવાનને નિર્ગુણ કયા છે, ગુણોના પાશમાં પણ બંધાતા નથી. જો કેટલી સુંદર ભગવાન જે છે ગાયો સાથે, બલરામ અને કૃષ્ણ છે ગાયો સાથે છે ભગવાન. અહીંયા અર્જુનજીના સારથી બન્યા છે ભગવાન. તો આવા કોઈ કર્મના બંધનોમાં ભગવાન આવતા નથી. 15મા શ્લોકમાં ભગવાન કહે છે પ્રાચીન કાળમાં સર્વ મુક્તાત્માઓએ મારી દિવ્ય પ્રકૃતિને જાણીને જ કાર્યો કર્યા હતા અને મુક્તિ મેળવી હતી. તારે પણ તેમના પગલે ચાલીને પોતાના કર્તવ્યનું પાલન કરવું જોઈએ. હવે ભગવાન અહીંયા અર્જુનજીને સમજાવી રહ્યા છે કે તારા સ્વધર્મનું પાલન તારે કરવું જોઈએ, અને ઉભો થા અને ઉઠ અને લડ. કર્મ તો કરવું જ પડશે ભાઈ, કર્તવ્યનું પાલન તો કરવું જ પડશે, કેમ કે તું તો ક્ષત્રિય છે. અને ક્ષત્રિય એ વખતે વર્ણાશ્રમની વ્યવસ્થા ભગવાને કરેલી ત્યારે
એવું હતું કે ભાઈ ક્ષત્રિય ધર્મ એ બીજો કોઈ વ્યવસાય, કોઈ બ્રાહ્મણ જે છે એ ક્ષત્રિયનો વ્યવસાય ન અપનાવી શકે, અને ક્ષત્રિય છે કોઈ બ્રાહ્મણનો વ્યવસાય ન અપનાવી શકે. પરંતુ જો બ્રાહ્મણ કુળમાં જન્મ્યો હોય પણ ગુણો અને જેને કહેવાય કે બાળક જે હોય એને ક્ષત્રિય એટલે કે જેને કહેવાય જુસ્સા વાળો હોય કે આમ જેને કહેવાય કે શાસ્ત્રોનું ને જ્ઞાન ન લેવું હોય પણ એવા એનામાં ગુણ હોય કે ભાઈ ક્ષત્રિય ધર્મ પાળી શકે, પ્રજાનું રક્ષણ કરી શકે હોય, જુસ્સા વાળો હોય, તો એને આ જેને કહેવાય યુદ્ધ વિદ્યા શીખવાડવામાં આવે અને શસ્ત્રોનું જ્ઞાન શીખવાડવામાં આવે, તીર બાણ ચલાવતા શીખવાડવામાં આવે. તો આ બધું જેને કહેવાય ને ભગવાને આ વર્ણ વ્યવસ્થા એના માટે કરેલી કે ભગવાન ગુણ અને કર્મ દ્વારા આ વ્યવસ્થા ભગવાને જ કરેલી છે. ધર્મના સિદ્ધાંતોનું, નિયમોનું પણ ભગવાને જ જેને કહેવાય કે નિયમો બનાવેલા છે, અને આ નિયમોનું પાલન આપણે પણ કરવું જોઈએ. અને અર્જુનજીને પણ ભગવાન સમજાવી રહ્યા છે કે તારે પણ તારા કર્તવ્યનું પાલન કરવું જોઈએ. પણ આપણે તો અત્યારે તો કેવું, આપણે તો કોપી કેટ થઈ ગયા છે કે ભાઈ કાડરિયા પ્રવાહમાં આવીને આપણે તો એવી ઘણી કોપીઓ બધાની કરતા હોય, કોઈના વ્યક્તિના પ્રભાવમાં એવા આવી જઈએ કે ભાઈ એને જે કર્યું છે એ મારે પણ કરવું છે, એની પાસે જે છે એ મારે પણ જોઈએ છે. પણ ભગવાને આપણા પોતાના ગુણો અને આપણે જેને કહેવાય કે આપણા સ્વભાવ પ્રમાણે આપણે લાઈફનું આપણે ચૂઝ કરવું જોઈએ. આ બધા અમુક યંગસ્ટર માટેના પણ શ્લોક આપણે જોયા હતા 3જા અધ્યાયમાં. તો ભગવાને અહીંયા પણ અર્જુનજીને સમજાવે છે કે કર્તવ્યનું પાલન કરવું જોઈએ. ક્ષત્રિય ધર્મનું પાલન કર, નહીં તો તું બેડ એક્ઝામ્પલ બનીશ. યુદ્ધ ન કરવા માટે, યુદ્ધ ટાળવા માટે થઈને તું બેડ એક્ઝામ્પલ બનીશ ને તને બધા કાયર કહેશે, અને પછી આવનારી પેઢીઓ જે છે એ તારું અનુકરણ કરશે. તો કે ભાઈ કામ નહીં થાય તો ભાઈ ચલો કે ભાઈ છોડો ઘર બાર ને હરિદ્વાર. એટલે આ જે છે એ જરૂરી છે કે આપણે ભગવાનની દિવ્ય પ્રકૃતિને જાણવી જોઈએ, ભગવાનને જાણવા જોઈએ. અને પાછું ભગવાન શું કે છે કે પ્રાચીન કાળમાં મુક્તાત્માઓ એટલે કે ભાઈ આ જે સૂર્ય ભગવાનને જ્ઞાન આપ્યું, પછી રાજર્ષિઓને જ્ઞાન આપ્યું, એ પછી મનુએ ઈશ્વાકુ રાજાને આપ્યું. તો આ બધા કેવા છે કે આ બધું જ્ઞાન લઈ અને આ બધા આ જે છે મુક્ત આત્માઓ થઈ ગયા આ બધું જ્ઞાન લઈને. તો આપણે પણ આ ભગવદ્ ગીતાનું જ્ઞાન લઈ અને આપણે પણ ભગવાનની પ્રાપ્તિ માટે પ્રયત્ન કરવા જોઈએ. ખૂબ જરૂરી છે. અને આપણી નિયત ડ્યુટીમાં રહીને અને સિદ્ધિ પ્રાપ્ત કરવાની છે. અને મનુષ્ય જીવન કેટલું જેને કહેવાય ને કે ઉપયોગી છે, અને પળે પળનો ઉપયોગ કરવાનો છે, ભગવાનને સમય આપવાનો છે. તો આ ખૂબ જરૂરી છે, ભગવાને અહીંયા આપણને સમજાવ્યું છે. તો આ સાથે આપણે અહીંયા આ 4થા અધ્યાયનો વિરામ લઈએ. આપણે બીજા 3 વિભાગો જે છે આવતીકાલે જોઈશું. હરે કૃષ્ણ બધાને. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુદેવ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.